આપણી મહાન નગરી. ઇવન ભગવદ્ ગીતામાં પણ કાશી રાજ આવે છે, બરાબર ને? કાશી રાજ જ છે વીર્યવાન, પહેલા અધ્યાયમાં આવે છે. એટલે એટલી જૂની નગરી છે. મોટા ભાગે 500 વર્ષમાં પ્રભુપાદ લખે છે કે જ્યાં સ્થળ હોય ને ત્યાં આગળ બંજર થઈ જાય, ને જ્યાં બંજર હોય ને ત્યાં સ્થળ થઈ જાય વિધિન 500 years. એટલે અત્યારે જ્યાં સિટી હોય, શહેર હોય, વસવાટ હોય, એ થોડાક ટાઈમમાં ત્યાં આગળ એકદમ ઉજ્જડ થઈ જાય, અને જ્યાં ખાલી જગ્યા હોય ત્યાં આગળ નવું શહેર વસે. પણ અમુક શહેરો એવા છે, ખાસ કરીને ભારત વર્ષમાં, કે જે હજારો વર્ષ જૂના છે, જેવી રીતે કાશી નગરી છે, રાઈટ? તો આ કાશી નગરીની વાત છે. કાશી નગરીમાં ભરત નામના ભગવાનના એક મહાન ભક્ત રહેતા હતા. આ ભરત રાજા નથી, હે ને? આ બીજા છે. તો આ જે મહાન ભક્ત જે છે, એમને 4થો અધ્યાય જે છે અત્યંત પ્રિય હતો. તો એ રોજ જે ભગવદ્ ગીતાના, શ્રીમદ ભગવદ્ ગીતાના 4થા અધ્યાયના શ્લોકોનું પઠન કરતા, અને રોજ જે કરતા, એટલે એને એમનો જે અનુવાદ છે એ પણ એકદમ સારી રીતે જ્ઞાત. તમે જેમ જેમ તમે જુઓ, ઘણા બધા લોકો જે દાખલા તરીકે આરતી માતાજી છે, કે જે 25મી, 26મી, 27મી વગર બેચ ભરતા હોય, તો મોટા ભાગના અનુવાદો આમ ખબર હોય, શ્લોક બોલાય ત્યારે શ્લોકનો શબ્દ આવે એટલે ખબર પડે કે આનો મિનિંગ આ આવશે. એટલે ઈ વોઝ લાઈક ધેટ, થરો. 4થા ચેપ્ટરમાં થરો, હે ને? અને આ જે ભક્ત છે ભરત, એ એક વખત યાત્રા પર નીકળે છે, અને યાત્રા કરતા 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 એક નગરમાં પહોંચે છે. તપોદન કરીને નગર છે, ત્યાં પહોંચે છે. અને ત્યાં આગળ ભગવાન શ્રી કૃષ્ણનું એક અત્યંત સુંદર મંદિર હોય છે. એટલે એના દર્શન કરે છે, અને બહાર નીકળે છે નગરની, અને ધોમધકતો તડકો હોય છે. એટલે એક ઝાડ નીચે, 2 ઝાડ નીચે, 2 સામસામે ઝાડ હોય છે, એ ઝાડની વચ્ચે આરામ કરવા બેસે છે. અને આરામ કરતી વખતે એ એક ઝાડનું જે નીચેનું મૂળિયું હોય ને, જે વળવાઈ જેવું, એને ઓસીકું બનાવે છે, અને પગ જે છે, એટલે 2 ઝાડ નજીક હોય છે, તો એ બીજા ઝાડના એના ઉપર રાખે. એવી રીતે એ ત્યાં થોડો ટાઈમ રેસ્ટ કરે છે, અને વિશ્રામ કરી અને એ ત્યાં આગળથી નીકળે છે થોડાક જ સમયમાં. એટલે નથી કે આમ કે એક નાઇટ રોકાયા હોય કે દિવસ રોકાયા, જસ્ટ થોડો ટાઈમ સ્ટોપ કર્યું છે, રાઈટ? અને ત્યાંથી એ નીકળે છે. એ ગયા પછી ગામના લોકોએ ઓબ્ઝર્વ કર્યું કે તુરંત જ એ બંને જે ઝાડ હતા એ અચાનક જ સુકાવા મળ્યા. એના લીલા પાંદડા છે એ સડનલી પીળા થઈ જવા મળ્યા. ડાળખીઓ જે છે, જાણે કે કેટલાય ટાઈમથી પાણી ના મળ્યું હોય એવી થવા મળી. અને 5-6 દિવસમાં, એટલે વિધિન 1 વીક ટાઈમ, એ જે ઝાડ જે છે એ ટોટલી પૂરેપૂરી રીતે સુકાઈ ગયા અને ધાર દઈને પડી ગયા. આપણે જેવી ઘટના જોઈ છે ને, કૃષ્ણજી દામોદર લીલામાં જે ઝાડને પાડે છે ધડામ દઈને, ઇટ વોઝ અ ગ્રેટ લીલા. પણ આ ઝાડ જે છે એ સુકાઈને નાશ પામ્યા. અને પછી એ જે ઝાડમાં, એકચ્યુઅલી દરેક જીવમાં આત્મા હોય છે. આપણે વાત થઈ હતી, ઝાડ પણ જે છે એ જીવ છે. તો એ જે આત્માઓ જે છે એ કોઈ એક સરસ ભક્તના ઘરે જન્મ પામે છે, પુત્રીના રૂપમાં. 2 પુત્રીઓ એક સાથે, ટ્વિન્સ હોય ને, એવી રીતે. તો એનો જન્મ થાય છે, અને એ લગભગ 7 વર્ષની થાય છે ત્યારે એમના પિતાજી જે છે એમને યાત્રા માટે કાશી લઈ જાય છે. અને આ જે ભરત કરીને જે ભક્ત છે એ વિશ્વનાથ, કાશી વિશ્વનાથ મંદિર છે ને, ત્યાં આગળ જે સેવાઓ આપતા હોય છે, એટલે ત્યાં હોય છે. અને આ 2 છોકરીઓ એને જોઈને દોડથી એમની પાસે જતી રહે છે, અને એમને પ્રણામ કરે છે. અને ભરતજી જે છે એ તો મતલબ કે સ્વાભાવિક, આટલી નાની 7 વર્ષની બાલિકાઓ આવીને પ્રણામ કરે એટલે જરા અચંબિત થાય છે કે કંઈક અજુગતું લાગે છે. નથી હું એમને ઓળખતો, નથી એમને પણ મારી ઓળખાણ, એવું મને લાગે છે. પછી એમને પૂછે છે કે તમે ક્યાંથી આવ્યા છો, શું છો? એટલે આ બાલિકાઓ જે છે એવું કહે છે કે અમારા પૂર્વ જન્મમાં અમે સ્વર્ગની અપ્સરાઓ હતા, અને અમે જે છે, ઇનફેક્ટ એની પહેલા, એના પછીના જન્મમાં અમે 2 ઝાડ હતા, અમે 2 ઝાડ હતા, અને તમે અમારો ઉદ્ધાર કર્યો છે. એટલે ભરતજી કે મેં મારા જાણમાં એવું કોઈ કાર્ય નથી કે મેં કોઈનું આટલું બધું ભલું કર્યું હોય, રાઈટ? કે હું એટલો પ્રતાપી પણ નથી. મને કઈ એવું મારું યોગ બળ કે એવી શક્તિઓ નથી મારી પાસે કે હું કઈ કરી શકું
એટલે હું આ જેને કહેવાય ને ક્રેડિટ લેવા માટે તૈયાર નથી. આમાં મારું કઈ છે નહીં કે ના ના ના, કે તમે યાદ કરો કે તમે તપોદન નગરમાં આવ્યા હતા, શ્રી કૃષ્ણજીના દર્શન કર્યા હતા, અને પછી બહાર નીકળતા તમે 2 ઝાડ નીચે વિસામો લીધો હતો કે હા કંઈક ઝાંખું ઝાંખું યાદ તો આવે છે કે હા કે એ 2 ઝાડ જે છે એ અમે 2 જ છીએ. અરે તમે 2 છો? તો પછી કે તમે કહો હું કેમ માની લઉં કે તમે ગામના લોકોને પૂછજો કે તમે ગયા એના 5મા કે 6ઠ્ઠા દિવસે અમે સુકાઈ ગયા અને અમને ત્યાં આગળથી મુક્તિ મળી હતી. એટલે કે ઓકે, તો પછી કે તમે આ રીતે કહો છો, પણ તમે ઝાડ કેવી રીતે બન્યા અને ઝાડમાંથી ફરીથી પાછો મનુષ્ય દેહ કેવી રીતે મળ્યો? એટલે કે અમે સ્વર્ગની અપ્સરાઓ હતા અને એક મહાન ઋષિ જે છે એ ગોદાવરીના નદીના કિનારે જબરજસ્ત તપ કરતા હતા, અને એટલું બધું તપ કરતા હતા કે છિન્ન પાપ નામના એક સ્થળ છે ગોદાવરી નદીના કિનારે, ત્યાં આગળ આજે ઋષિ તપ કરતા હતા. એમનું નામ હતું સચતપા. સચતપા ઋષિ જે હતા એમને દર્શન કરવા માટે રોજ જે બ્રહ્માજી આવતા હતા અને એમને કહેતા હતા કે ભાઈ તમે કૃષ્ણજીની ભક્તિ કેવી રીતે વધારવી એ વિશે મને જ્ઞાન આપો. એટલું બધું જબરજસ્ત એમનું તપ. એટલે તમને એવું લાગે મનુષ્ય શરીરમાં ના થાય, ભગવાન જે છે એ મનુષ્ય શરીરનું જે તપ છે એને બહુ સરસ રીતે સ્વીકારે છે. એટલે એનું જ્ઞાન લેવા આવતા હતા કે મને ભક્તિમાં કેમ આગળ વધવું. તો દેવરાજ ઇન્દ્ર જે છે એને સ્વાભાવિક રીતે એવું થયું કે જો આટલા બધા મહાન છે, આટલું બધું ભક્તિ તપ કરે છે, તો કદાચ એ મારું સિંહાસન આંચકી લેશે. તો એકચ્યુઅલી દેવરાજ છે હંમેશા ભયમાં રહે છે. એટલે પ્રાઇમ મિનિસ્ટર કે ચીફ મિનિસ્ટર હોય એને ચારે બાજુ નજર પડતી હોય કે મારી પાર્ટીના જે સભાસદ છે એને બીજું કોઈ ખેંચી જશે તો મારું સ્થાન જતું રહેશે. એટલે એ ચિંતામાં હતા અને એમને આ 2 અપ્સરાઓને કીધું કે જાઓ તમે જઈને આ ઋષિનું ધ્યાન ભંગ કરો. એટલે 2 જણા જે છે ઋષિના ત્યાં આગળ આવે છે અને એમને ત્યાં આગળ જેવી રીતે મેનકાજી વિશ્વામિત્રજીનું ધ્યાન ભંગ કરવાનો પ્રયત્ન કરે છે એવી રીતે પ્રયત્ન કરે છે, પણ ઋષિ તો બિલકુલ જેને કહેવાય ને કે એકદમ ભક્તિમાં ભગવાન નામમાં એકદમ મગ્ન હતા. અને એટલે એવું થાય કે જો વધારે સમય રહે ને તો અપ્સરાઓને એવું થયું કે અમે જ ભક્ત બની જઈશું. કયો દાખલો યાદ આવે છે આ કેસમાં? હરે કૃષ્ણ. લોભાવા માટે આવેલા પોતે જ પેલા પરિવર્તન થઈ જાય. પેલી વેશ્યાનો છે રેમ્પનો હરિદાસ ઠાકોર. હા, જીતેન્દ્ર પંચાલ શું બોલ્યા? હરિદાસ ઠાકોર. હરિદાસ ઠાકોર. ગણિકાથી એમને છે તે મોહિત કરવા આવે છે, પણ ગણિકા પછી એમનામાં ભક્તિમાં જોડાઈ જાય છે અને એ પોતે પણ 3 લાખ જપ કરવા મળે છે. હે ને? તમને ખ્યાલ હશે કે નહીં, 9મી સપ્ટેમ્બરે હરિદાસ ઠાકુરનો તિરોભાવ દિવસ છે અને 9મી સપ્ટેમ્બરે આખા વિશ્વમાં હજારો લોકો ઓછા વધતા નહીં, હજારો લોકો 192 માળા કરે છે. આગલા દિવસથી ચાલુ થઈ જાય અને સવારના, એટલે કે આગલા દિવસથી તૈયારી કરે, સવારના 3 વાગ્યાથી ચાલુ થઈ જાય તો એ આખો દિવસ, આખી રાત ને બીજાની દિવસની સવાર સુધીમાં. એટલે એવું નહીં કે પછી અઠવાડિયા સુધી કશું નહીં કરવાનું, એવું નહીં, પણ એ બહુ જ મહાન દિવસ છે. હરિદાસ ઠાકુર જે છે એમનું હંમેશા લોકો એમને યાદ કરે. ઇસ્કોનમાં જાઓ ને તો પેલી જય બોલાવે ને તો એમાં હરિદાસ ઠાકુરની જય આવે, કારણ કે એમને કામ ઉપર પણ વિજય મેળવ્યો હતો. માયાદેવીને હરાવનારા છે એટલે એમને આપણે જયારે એમની જય બોલાવીએ તો આપણને પણ એમની જે આશીર્વાદ પ્રાપ્ત થાય અને શક્તિ પ્રાપ્ત થાય. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ કે આ અપ્સરાઓએ ખૂબ મહેનત કરીને એમને એમ લાગ્યું કે થોડીક વાર હજી વધારે રહીશું ને તો અમે પણ આ મહામુનિ જોડે કૃષ્ણ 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 બોલવા માંડશું. એટલે એ થોડાક વધારે જોરથી અને વધારે જેને કહેવાય ને કે જુસ્સાથી નૃત્ય કરવા મળ્યા અને એટલા બધા જેને કહેવાય ને કે અગ્રેસનમાં આવી ગયા. અગ્રેસન એટલે શું કહેવાય કે ખૂબ જ લડાયક મૂળમાં, કે હવે તો ઋષિને માનવું જ પડે, કેમ નથી માનતા. તો એમાં એ બધી એ રીતે નૃત્ય કરતા કરતા એમના શરીરના વસ્ત્રો પણ જે છે એ આમ તેમ થઈ ગયા અને ઋષિને ખૂબ જ ગુસ્સો આવ્યો. એમને ગુસ્સો આવ્યો અને એમને શ્રાપ આપ્યો કે તમે જાઓ અને ગંગાજી નદીના કિનારે તમે વૃક્ષ બની જાઓ. એટલે અપ્સરાઓ જે છે એ આજીજી કરે છે કે ભાઈ અમે તો ચિઠ્ઠીના ચાકર છીએ, અમને તો ઇન્દ્રજીએ મોકલ્યા એટલે આવ્યા છીએ અને ભગવાનના ભક્ત હંમેશા પીગળી જાય એવા હોય. એટલે એમને કીધું કે કોઈ વાંધો નહીં, કે તમારા ઉદ્ધાર માટે ભગવાનનો એક ભક્ત આવશે અને તમારો ઉદ્ધાર કરશે. એટલે કે તમે મારો ઉદ્ધાર કર્યો. હજી પણ જે ઋષિ જે છે એમને એવું કે ભાઈ ના, આ હું માનતો નથી કે મેં કશું એવું કર્યું જ નથી અને મારા ખાલી રહેવા માત્રથી આ વસ્તુ થાય નહીં.
એટલે તમે મને હજી કંઈક ડિટેલમાં કહો કે બીજું કંઈક લાગે છે, હું પોતે આમાં જવાબદાર નથી. એટલે એમને કીધું કે તમે આવ્યા હતા ને, તમારામાં સ્વતઃ ચોથા અધ્યાયનો પાઠ ચાલતો હતો અને અમે આખો સાંભળ્યો. તમારો ચોથા અધ્યાયના શ્લોકોનું પઠન અમે આખું સાંભળ્યું અને એ સાંભળ્યું ને એનાથી અમારી આ મુક્તિ થઈ ગઈ. અને અમને જે પેલા ઋષિ હતા એમને આશીર્વાદ પણ આપ્યો હતો કે તમને તમારો પૂર્વજન્મ યાદ રહેશે. એટલે અમે ઝાડ હતા ત્યારે અમને યાદ હતું કે અમે અપ્સરા હતા, અને અમે અત્યારે 7 વર્ષની છોકરીઓ છીએ તો પણ અમને યાદ છે કે અમે અપ્સરા હતા ને ઝાડ હતા. અને આ અમારો છેલ્લો જન્મ છે. અમે રોજ જ ચોથા અધ્યાયનો પાઠ કરીએ છીએ અને અમે ભગવાનના ધામમાં જવા માટે આતુર છે. અને ખરેખર એવું જ બને છે. એટલે વિષ્ણુજી લક્ષ્મીજીને કહે છે કે જુઓ, તમે જાણ્યું ચોથા અધ્યાયનું કેટલું મહત્વ છે. એટલે આ જે મહત્વ આપણે જયારે સમજીએ છીએ, જાણીએ છીએ, જીવનમાં ઉતારીએ છીએ, તો આપણને પણ અદ્ભુત લાભ થાય છે. ઇનફેક્ટ રોજે જ્યારે પણ પાઠ બોલાતો હોય શ્લોકા, ત્યારે હાજર થવા વાળા લોકો જે છે એને મેધસા કહી શકાય, કારણ કે બુદ્ધિશાળી, એમને ખબર છે આમાં પણ કંઈક લેવાનું છે, એટલે એ લોકો વહેલા આવી જાય છે. સો વિથ ધેટ વી ક્લોઝ. પણ ધીસ ઇઝ વેરી વન્ડરફુલ. પદ્મપુરાણમાં આપેલું છે, મહર્ષિ વેદવ્યાસે કીધેલું છે. એટલે આપણે આને ધ્યાનમાં રાખીને શ્લોકા પઠનને બિલકુલ ઇગ્નોર કરવા જોઈએ નહીં. આપણે જરૂર શ્લોકા પઠન વખતે હાજર રહેવું જોઈએ. ઓકે, ચાલો. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. ચોથા અધ્યાયની આપણે આઈ થિંક પાંચમા શ્લોક સુધીની ચર્ચા કરી હતી, રાઈટ? ચાલો, ઓકે. તો કૃષ્ણજી અને આપણા એટલે કે બદ્ધ જીવ વચ્ચેના અસ્તિત્વનો તફાવત જે છે એ આપણે જોયો હતો. અને મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા એટલા ઉત્સાહભેર એમાં ભાગ લીધો હતો અને એવા પોઈન્ટ કીધા હતા, અમેઝિંગ પોઈન્ટ્સ. અને જ્યારે ખરેખર તમે, પ્રભુપાદ એવું કહે છે કે જ્યારે ભક્તોની વચ્ચે, એટલે ખરેખર જે લોકો આધ્યાત્મિક પ્રયાસ કરી રહ્યા હોય એની વચ્ચે જ્યારે ભગવાન કૃષ્ણ વિશેની ચર્ચા થાય, એમાં ભાગ લેવો એટલે અમૃત સમાન આનંદનો અનુભવ થાય છે. અહીંયા આગળ તો 5 કારણ આપ્યા છે, પણ કાલે તો આપણે કદાચ 25 અલગ અલગ કારણોની ચર્ચા થઈ હતી કે શા માટે બદ્ધ જીવ એટલે કે આપણે બધા અને કૃષ્ણજી અલગ છીએ અને શું અલગ છે. ઇટ ઇઝ અમેઝિંગ. અહીંયા આગળ જમણી બાજુમાં એક ચિત્ર દેખાય છે તમને, એમાં 3 અલગ અલગ મૂર્તિઓ જેવું દેખાય છે, રાઈટ? તો એ 3 વસ્તુ છે આપણું સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને આત્મા. એકચ્યુઅલી આત્મા એટલે આપણે પોતે, કે જેની સાઈઝ ખાલી જગ્યા છે. કાલે પણ પૂછ્યો તો, આજે પણ પ્રશ્ન પૂછ્યો. વાળના અગ્રભાગના 10,000માં ભાગ જેટલી. વાળની ટોચના 10,000માં ભાગ જેટલી છે. એટલા નાના આત્મા ઉપર એક કવર અવાયેલું છે. એ કવરનું નામ છે સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીરમાં મન, બુદ્ધિ અને મિથ્યા અહંકાર થાય છે. અને એની ઉપર આપણને પંચમહાભૂત, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશનું બનેલું સ્થૂળ શરીર આપવામાં આવ્યું છે. તો આ રીતે 3 અલગ અલગ જેને કહેવાય કે કમ્પાર્ટમેન્ટ અથવા તો આવરણ છે. પણ ભગવાનનું જે છે, ભગવાનનો આત્મા અને ભગવાનનું શરીર બંને સેમ છે. there is no difference. અને આ બહુ જ મોટી વાત છે. એટલા માટે
આપણે આ વસ્તુને સમજીએ છીએ. અને હવે ભગવાન જે છે બહુ જ મહત્વનો પોઈન્ટ કહે છે કે હું ક્યારે અહીંયા આગળ આ ધરાતલ પર આવું છું, વેન ડુ આઈ કમ, શું કામ આવું છું, અને મારા આવવાનું થી શું ફાયદો થાય છે, બધું જ જે છે એ ભગવાન અહીંયા આગળ કહે છે. અને આપણે એને સમજવાનો પ્રયત્ન કરીશું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. આમાં આ શ્લોકમાં અમુક શબ્દો જે છે બહુ જ મહત્વના છે. એક શબ્દ છે સૃજામ્યહમ. બહુ જ મહત્વની વાત છે. આપણે બધા જે છીએ આપણું સર્જન આપણી જાતે કરી શકતા નથી. માતા અને પિતા બે જણા જે છે એ કૃપા કરીને આત્માને શરીર આપે છે, રાઈટ, કે જેથી કરીને એની જે ઈચ્છાઓ હોય એ ભૌતિક શરીર મળે તો એમાં એ ઈચ્છાઓનું વહન કરી શકે, રાઈટ. એટલે આપણે આપણી જાતને સર્જન કરતા નથી. પણ ભગવાન શું છે? સૃજામ્ય અહમ, સૃજામી અહમ. સૃજામી એટલે સર્જન કરવું, અને અહમ એટલે કે હું પોતે અવતરું છું, સર્જન થાઉં છું અથવા પ્રકટ થાઉં છું. એટલે ભગવાન જે છે એ પ્રગટ થવા માટે બીજા કોઈ જ જીવ ઉપર આધારિત નથી. ઘણા બધા લોકો એ ગલતફહેમીમાં હોય છે કે દેવકીજી અને વસુદેવજી આ બે જણા જે છે એ એના કારણે કૃષ્ણજી આવ્યા. હા, એક રીતે સાચું કે એમને ખૂબ તપ કર્યું હતું અને એમને ભગવાનને કીધું હતું કે તમે અમારા ઘરે પુત્ર તરીકે આવો. દેટ ઇઝ ઓલ રાઈટ. પણ એ સાચી વાત નથી કે સામાન્ય બાળક જેવી રીતે અવતરે એવી રીતે કૃષ્ણજી આવ્યા. એ વાત તદ્દન ખોટી છે, ટોટલી રોંગ, હે ને. એટલે અહીંયા આગળ જયારે ભગવાન કહે છે ભારત, અર્જુનને ભારત કહીને સંબોધે છે અને એવું કહે છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે હું આવું છું. એકચ્યુઅલી ધર્મ એટલે શું એ પણ સમજવું બહુ જરૂરી છે. ધર્મની એક રો ડેફિનેશન એટલે કે નૈતિક આપણી જે ભૌતિક વ્યાખ્યા છે કે આપણે જે કર્તવ્ય કરવાના હોય એ કર્તવ્ય અથવા એ કર્મો જે છે એ દરેક વ્યક્તિનો ધર્મ છે. દાખલા તરીકે બાળકનો ધર્મ છે કે માતા પિતાને માન આપવું, ભણવાનું કે જે કંઈ પણ ડ્યુટી હોય કરવી. પિતાનું કામ છે કે ધન કમાવવું, માતાનું કામ છે કે ઘર ચલાવવું. તો આ રીતે દરેકનો પોતપોતાનો ધર્મ હોય, રાઈટ. તો જ્યારે જ્યારે વેદોમાં જે કંઈ પણ કામ આપેલું છે અલગ અલગ લોકોનું, એકચ્યુઅલી ગઈકાલે નહીં, ઇનફેક્ટ બિફોર ધેટ તમે જાણ્યું હશે કે ગુણ અને કર્મમાં ઉપરથી ભગવાને આશ્રમો અને અલગ અલગ જાતિઓનું વિભાજન કર્યું છે, રાઈટ. એટલે એના ઉપર દરેક જણનું કામ લખેલું છે. તો એ કામ જ્યારે લોકો ન કરે અને ટોટલ વિપરીતતા થાય અને જે શાસકો હોય ગેરમાર્ગે જાય ત્યારે ભગવાન છે કે કહે છે કે હું પ્રગટ થઉં છું. આત્માનમ સૃજામ્યહમ, એને. એટલે એવું નથી કે ભગવાન પોતાનું શરીર જે છે એને સર્જન કરે છે. ઘણા લોકો એવું પણ માને કે કૃષ્ણજીનું જે શરીર હતું એ શરીર ભગવાને બનાવ્યું, પંચમહાભૂતો વાળું. ના, ભગવાનને એવું શરીર ક્યારેય ભગવાન લેતા નથી. ભગવાનનું પોતાનું દિવ્ય શરીર છે. એ દિવ્ય શરીર માં જ ભગવાન, એ દિવ્ય શરીર સાથે જ ભગવાન પ્રગટ થાય છે. એટલે ઘણા બધા લોકો એવો પણ મતલબ કાઢે છે કે મિસયુઝ કાઢે કે જેવી રીતે બ્રહ્મ જે છે બ્રહ્મમાંથી પરમેશ્વર પ્રગટે છે અને અહીંયા આગળ આપણા સામાન્ય મનુષ્ય જેવું શરીર ધારણ કરે છે અને પછી મૃત્યુ પામે છે અને પછી પાછા બ્રહ્મમાં ભળી જાય છે. એટલે એ બહુ જ મોટું અને ખોટું ધારણા છે અને ભગવાન જે છે અહીંયા આગળ એ ધારણાને બિલકુલ જેને કહે છે ને કે નિવારણ કરે છે. ધર્મની બીજી રીતે એક વ્યાખ્યા જોઈએ તો ભાગવતમમાં આવે છે એમ, તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુયંત્ય સૂરયા તેજો વારી મૃદામ, આઈ ડોન્ટ નો આગળ વિનિમયો એવી રીતે કરીને આવે છે. પણ આઈ રિમેમ્બર ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડેફિનેશન જે ધર્મની જે છે એ ભગવાન બ્રહ્માજીના હૃદયમાં આવીને આપે છે. સૌથી પહેલા બ્રહ્માજીને જયારે નાભી કમળથી પ્રગટ કરે છે ત્યારે બ્રહ્માજી એકદમ બિવિલ્ડર થઈ જાય છે. અરે હું કોણ છું? આખી સૃષ્ટિમાં હું એકલો છું. તમે વિચારો કે કોરોનામાં જયારે લોકોને પેલું આઇસોલેશન આપવામાં આવતું હતું અને એક રૂમમાં અઠવાડિયું રહેવામાં કહેવાનું આવતું હતું
ત્યારે લોકો કેવા એકદમ ગાંડા થઈ જતા હતા, રાઈટ? ટીવી હોય, મોબાઈલ હોય, બધું હોય, છતાં એકદમ જેને કહેવાય ને કે બઘવાઈ જાય, આપણે સૌરાષ્ટ્રની કાઠિયાવાડી ભાષામાં કહીએ તો, રાઈટ? તો એવી પરિસ્થિતિ થતી હતી. તો બ્રહ્માજી જે છે એકદમ જેને કહેવાય કે બિવિલ્ડર થઈ જાય છે, અને પછી એમને અંદરથી ભગવાન પ્રેરણા આપે છે કે ભાઈ તમે તપ કરો. અને ત્યારે ભગવાનનું ધ્યાન, તપ, જપ ચાલુ કરે છે, અને પછી ભગવાન એમના હૃદયમાં સાચું ધર્મનું જ્ઞાન આપે છે, જેને વેદો કહેવામાં આવે છે, રાઈટ? પછી બ્રહ્માજી એ જ્ઞાન જે છે એ સબસિક્વન્ટલી એમના પુત્ર નારદજી વ્યાસજીને એ રીતે આખી શૃંખલામાં ચાલ્યું આવે છે, રાઈટ? પણ એ જે છે ધર્મનું મૂળ જ્ઞાન ભગવાન કહે છે એ મેં જ બનાવ્યું છે. એટલે કોઈ એમ કે વેદોની કે શાસ્ત્રોને સમજવાની જરૂર નથી, ભગવદ્ ગીતા ભાગવતમને સમજવાની જરૂર નથી, તો ના, એની પ્રમાણે ચાલશું તો ભગવાનને પસંદ પામશું આપણે. ભગવાનને લાગશે કે ના, મેં જે કંઈ પણ આદેશ આપ્યો છે એ પ્રમાણે ચાલે છે. અને બધા જ લોકો જયારે એ પ્રમાણે નથી ચાલતા, ટોટલ ગેરવ્યવસ્થા ઊભી થાય છે, ત્યારે ભગવાન કે મારે જન્મ લેવો પડે છે. એમ લાગે કે હવે ટોટલી પરિસ્થિતિ આઉટ ઓફ કંટ્રોલ છે, અને ભગવાને આવા પીરિયડ્સ નક્કી કરેલા છે, રાઈટ? કે ભાઈ કલયુગનો અંત આવશે ત્યારે કલ્કી સ્વરૂપે આવશે, અને ખટ કરી અને બધા જ જે અધર્મીઓ જે છે એમનો નાશ કરી નાખશે. તો અને આવી જ રીતે ભગવાન પહેલા પણ, હમણાં પણ નજીકના સમયમાં આવી ગયા છે. ક્યારે આવી ગયા છે? હેન્ડ રેસ કરવાનો છે, અનમ્યુટ કરીને બોલવાનું નથી. અને ભગવાન જે છે એ રિસન્ટલી હમણાં જ જસ્ટ નિયર બાય આવીને ગયા શ્રી કૃષ્ણજી સાક્ષાત ડાયરેક્ટ, બરાબર ને? તો એ એમનો કયો અવતાર છે એ જાણવા માટે મને બહુ ઉત્સુકતા છે. મને એવી આશા છે કે ઓછામાં ઓછા 25 હેન્ડ રેસ થઈ જવા જોઈએ. અને પછી ઇટ્સ ઓલ રાઈટ કે કોઈની કંઈક ધારણા અલગ હોય, પણ વિશ્વાસ તો હોવો જોઈએ ને કે ભગવાન છે અને ભગવાન આવે છે. પછી કોઈની ઇન્ફોર્મેશન પ્રમાણે આ અવતારની વાત કરતા હોય, કોઈ પેલા અવતારની વાત કરતા હોય, દેટ ઇઝ ઓલ રાઈટ. પણ વિશ્વાસ તો હોવો જોઈએ આપણને કે ના, ભગવાન છે. યસ, ઇટ્સ નોટ 25, પણ વી આર ફોલિંગ શોર્ટ ઓફ 8. 7. ચાલો, ઘણા બધા લોકો શ્રદ્ધાવાળા છે. એક મિનિટ, નંબર તો જોવા દો કેટલા બધા લોકોને ખાતરી છે. યસ, ઘણા બધા લોકોને ખાતરી છે. ખૂબ આનંદ થયો છે, અને રિયલી બહુ સારી વાત છે. ચાલો, લેટ મી આસ્ક. રશ્મિ દેસાઈજી બોલો. ચૈતન્ય મહાપ્રભુજી. હરી બોલ. ચૈતન્ય મહાપ્રભુજી. ઓકે, હજી હેન્ડ રેઝ જ રાખજો. 19 જણાના હેન્ડ રેઝ છે. ચૈતન્ય મહાપ્રભુજીનો જન્મ કેટલા સમય પહેલા થયો હતો? લેટ મી આસ્ક રમાબેનજી. હરે કૃષ્ણ. હમણાં કીધું પ્રભુ, આપણે ચૈતન્ય મહાપ્રભુ. હા, પણ કેટલા સમય પહેલા જન્મ થયો હતો? પ્રભુજી. કેટલા સમય પહેલા રમાજી? ક્યારે? 5 વર્ષ પહેલા, 50 વર્ષ પહેલા, 5000 વર્ષ પહેલા? ના, હમણાં. અચ્છા, ના પ્રભુજી. ઓકે, ચાલો, લેટ મી આસ્ક. મને એવું લાગે ને કે અચ્છા, વિરેન્દ્રજી કેટલા સમય પહેલા ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયો હતો? હરે કૃષ્ણ. 1 2 3 પ્રભુજી. બોલો. સારું. 550 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ. હરી બોલ. 550 વર્ષ પહેલા. 500 વર્ષ પહેલા શ્રી કૃષ્ણજી પોતે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા હતા. અને હજી જેમના હેન્ડ રેસ છે એમના માટે મારે ક્વિક, જેને કહેવાય ને રેપિડ ફાયર ક્વેશ્ચન્સ છે. ઓકે, જયેન્દ્ર પંચાલજી, ક્યાં આગળ જન્મ થયો હતો ચૈતન્ય મહાપ્રભુનો? પશ્ચિમ બંગાળ બાજુ પ્રભુજી એમનો જન્મ થયો હતો. વેરી ગુડ, સરસ. હરે કૃષ્ણ. અને પ્રભુ એકલા નહોતા, એમની જોડે બીજા પણ હતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ સરસ. એકલા નહોતા, આખો એમનો રસાલો લઈને આવ્યા હતા. પ્રાઇમ મિનિસ્ટર જમવા બોલાવો તો 500 માણસ આવે ને. બહુ સરસ. પરેશ શાહ પ્રભુ, એક્ઝેક્ટ જગ્યાનું નામ શું છે ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયો? માયાપુરી. માયાપુર. બસ ને, હું પરેશ શાહ પ્રભુ કહું તો એ શોભા માતાજી બોલે. પ્રભુજી, હું નથી બોલી, તમને મારો અવાજ નો ઓલું થાય છે. હું બોલી જ નથી. કેટલી ધીરજ રાખી તો બોલી પ્રભુજી. સોરી. પ્રભુજી, મને પૂર યાદ હતું, પછીથી ખ્યાલ આવ્યો મૂકો માયા. માયામાં જ બધા ગૂંચવાયેલા છે. ના, સાચી વાત છે. અને આપણે એમાંથી બહાર નીકળવા માટે અહીંયા આવેલા છે. મને ખરેખર આનંદ થયો કે તમને બધાને, ઘણા બધા લોકોને નોલેજ છે. ઓકે, વન મોર ક્વેશ્ચન.
ચૈતન્ય મહાપ્રભુ જો શ્રી કૃષ્ણજી હતા તો એમની સાથે બલરામજી સ્વરૂપે કોણ આવ્યું છે? મને ક્વેશ્ચન છે મારો જલ્પાજીને. હરે કૃષ્ણ જલ્પાજી. હરે કૃષ્ણ નિત્યાનંદજી પ્રભુ. હરી બોલ. સરસ, નિત્યાનંદજી. સિમ્પલ ક્વેશ્ચન હતો નહીં. ઉત્પલ પંડ્યાજી, તમારા માટેનો પ્રશ્ન છે. ચૈતન્ય મહાપ્રભુ જે છે એ આ ધરાતલ પર શ્રી કૃષ્ણજી પોતે આવ્યા અને એમને આવીને જે એક સૌથી મોટું આંદોલન મુવમેન્ટ ચાલુ કરી. એ કઈ મુવમેન્ટ છે? હરે કૃષ્ણ મુવમેન્ટ. હરે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ. સંકીર્તન મોમેન્ટ. વેરી નાઇસ. યસ, હરે કૃષ્ણ ઇટ ઇઝ ઓલ્સો રાઈટ અને સંકીર્તન ઇઝ પરફેક્ટ. આઈ મીન વેરી કરેક્ટ. હરી બોલ. બહુ સરસ. તો એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, હજી મારી પાસે પ્રશ્નનો તો બહુ બધો ઢગલો છે, પણ આઈ એમ નોટ આસ્કિંગ રાઈટ નાઉ, કારણ કે એને હું હોલ્ડ કરું છું. પણ એમની સાથે આખો રસાલો આવેલો અને એ રસાલો જે છે એ સાક્ષાત જેને કહેવાય ને ભગવાનના પાર્ષદો અને ભગવાનના અંશો જે છે એ બધા પધાર્યા હતા. એટલે ભગવાન કહે છે ને કે હું વારે વારે આવું છું. આ શ્લોકમાં શું કીધું છે? ધર્મની હાનિ થાય ત્યારે. એટલે ભગવાન જયારે આવ્યા ને આ યુગમાં, એને ગોલ્ડન કલી કહેવાય છે. એટલે આપણે બધા બહુ જ નસીબદાર છીએ. જયારે ગોલ્ડન કલી એટલે કે સુવર્ણ કલિયુગ, કલિયુગનો પણ આ 10,000 વર્ષનો સમય જે છે એને સુવર્ણ કલિયુગ કહેવાય છે. કારણ કે સાક્ષાત શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ જે છે એમને આવીને સંકીર્તન એટલે કે હરે કૃષ્ણ મહામંત્રના જપનો અને સંકીર્તનનો આદેશ આપ્યો છે. આ 10,000 વર્ષ એવા છે કે જેમાં આપણે બહુ જ ફાસ્ટ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ કરી શકીએ છીએ અને ભગવાનના ધામમાં પાછા જઈ શકીએ છીએ. ભગવાન હવે પછી સીધા કલ્કી સ્વરૂપે આવશે. પ્રભુપાદ તો ભગવદ ગીતામાં એટલું જબરજસ્ત લખે છે. હવે પછી ટાઈમ એટલો બધો ખરાબ થતો જવાનો છે. અપ ટુ 10,000 યર્સ જે છે ઇસ્કોન જે છે એ લોકોને આ રીતે હરે કૃષ્ણ મહામંત્ર, ભગવદ ગીતા, ભાગવતમ દ્વારા ભગવત ધામમાં મોકલી શકશે. પછી તો એ ધીમે ધીમે એવો સમય છે, પ્રભુપાદ વાત કરે છે કે અત્યારે તો માત્ર પ્રાણીઓના કતલખાના છે, પછી મનુષ્યોના કતલખાના થશે. મનુષ્ય મનુષ્યને મારીને ખાશે. It is that horrible situation. Can we imagine? Can we imagine? No. તો આપણા માટે સૌથી મોટું પ્રોમ્પ્ટ શું છે? સૌથી મોટું પ્રોમ્પ્ટ છે કે એવો સમય આવે પહેલા જ અહીંયા આગળનો બિઝનેસ પતાવી દેવાનો, રાઈટ? અને વી હેવ ટુ ગો બેક. પાછા ભગવાનની પાસે જતા રહેવાનું. એટલે ભગવાન ખાસ આપણા માટે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા હતા. અને ઘણા લોકો એવું કે મેં તો જોયા નથી તો મારો શું ફાયદો થશે? એ તો એ વખતે જેમણે જોયા હતા એમનો ફાયદો. ના, ભગવાન આવીને જે ઓર્ડર્સ આપે છે, દાખલા તરીકે ચૈતન્ય મહાપ્રભુએ ઓર્ડર આપ્યા છે, રાઈટ? અને એમની જે લીલાઓ જે છે એની લીલાઓનું આપણે વાંચન કરીએ. અત્યારે શ્રી કૃષ્ણજીના જે ભગવદ ગીતાના આદેશોનું વાંચન કરીએ. આ બધું કરીને આપણે સાક્ષાત ભગવાનને જોવાથી, એમના દર્શન કરવાથી, એમની સેવા કરવાથી જે આપણને લાભ પ્રાપ્ત થાય, એ જ લાભ આપણને આનાથી પ્રાપ્ત થાય છે. કારણ કે ભગવાન અને ભગવાનના શબ્દો અને ભગવાનનું નામ બધું જ સેમ છે, એક્ઝેક્ટલી સેમ. ધેર ઇઝ નો ડિફરન્સ. તમે પાણી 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 બોલો એનાથી તરસ ના છીપાય, પણ તમે કૃષ્ણ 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 બોલો તો સાક્ષાત શ્રી કૃષ્ણને તમે ટચ કરી રહ્યા છો. ચૈતન્ય મહાપ્રભુ કહે છે ને કે હરે કૃષ્ણ મહામંત્ર બોલતી વખતે રાધાજી અને કૃષ્ણ તમારી જીભ ઉપર નાચે છે, ડાન્સિંગ ઓન યોર ટંગ ટીપ. તો ભગવાન આવે છે. બાજુમાં ચિત્ર છે. કઈ ઘટના છે જેને અત્યાર સુધી ક્યારેય કોઈ પણ જવાબ ના આપ્યો હોય વ્યક્તિ બોલે? હરે કૃષ્ણ. તૃષાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. આ જયારે દેવકીજી મહેલમાં હોય છે ને ત્યારે એમને મારવા માટે તેમના ભાઈ છે ને કંસ છે ને એ એમને મારવા જાય છે. એ ઘટના છે રથ ઉપર. ધન્યવાદ, બહુ સરસ. એકચ્યુઅલી દેવકીજીના લગ્ન થતા હોય છે અને કંસને દેવકીજી પ્રિય હોય છે, બરાબર? એટલે કે આ મારી બહુ લાડકી બેન છે. એટલે તમે જોયું હશે ઘણી વાર જયારે બેનના લગ્ન હોય તો ભાઈ જે છે એ પોતે ગાડી ડ્રાઈવ કરી અને એને મૂકવા જાય, હે ને? એવી રીતે કંસે જે પેલો સારથી હતો એને ઉતારી મૂક્યો કે જા ભાઈ જા, મારા બેનને વળાવવા માટે હું પોતે સારથી બનીશ. એટલે કંસ પોતે સારથી બન્યો છે. એટલો બધો પ્રેમ એને દેવકીજી પ્રત્યે, રાઈટ? અને ત્યારે જયારે આગાહી થાય છે કે ભાઈ દેવકીજીનું 8મું બાળક જે છે તારું મૃત્યુનું કારણ બનશે, ત્યારે તમે જુઓ એક જ સેકન્ડમાં એ પ્રેમ ક્યાં બાષ્પીભવન થઈ જાય છે ખબર નથી. અસુરો જે છે એની આ ક્વોલિટીઝ છે અને તુરંત જ તલવાર ઉપાડે છે મારવા માટે. એટલે ભગવાનના ભક્ત દેવકીજી છે, ભગવાનના મહાન ભક્ત છે, રાઈટ? એમની ઉપર જયારે કોઈ અત્યાચાર કરે ત્યારે ભગવાન સહન નથી કરતા. આ આકાશવાણી પણ કેમ કરવામાં આવી કે કંસનો પાપનો ઘડો જલ્દી ભરાઈ જાય. અને પાપનો ઘડો જલ્દી ક્યારે ભરાય? જયારે ભગવાનના ભક્ત ઉપર આફત કરવામાં આવે, એને કંઈક તકલીફ આપવામાં આવે ત્યારે, રાઈટ?
બહુ સરસ દ્રશ્ય છે, એકદમ ઉપયુક્ત છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. ધર્મને હાનિ પહોંચે. ધર્મને હાનિ પહોંચવી એટલે આપણા બધાને તો એવું હોય કે લોકો કામી, ક્રોધી, લોભી, મોહી થઈ જાય. યસ, ધેટ ઇઝ ઓલ રાઈટ. ધર્મને હાનિ પહોંચવી એનો એક બહુ જ સટલ, સૂક્ષ્મ અને બહુ જ મોટો એંગલ એ છે કે ભગવાનના જે ભક્તો હોય એને તકલીફ પડવી, ત્યારે મોટામાં મોટી ધર્મની હાનિ ગણાય છે. બીજું બધું ડૂઝ ને ડોન્ટ્સ જે કીધા છે, આ કરો, આ ના કરો, દેટ ઇઝ ઓકે, દેટ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ, બરાબર, મનુષ્યને આગળ વધવા માટે. પણ બહુ જ મોટી વાત છે જ્યારે ભગવાનનો જે પ્રિય વ્યક્તિ હોય છે એને કંઈક તકલીફ આપવામાં આવે છે ને, તો ભગવાન પછી સહન નથી કરતા. રાઈટ? હુક ઓર કુક, જેવી રીતે અર્જુન કહે છે ને કે આ બધાને છોડી દો, મારા પિતરાઈ ભાઈઓ છે એમને નથી મારવા, માફ કરી દઉં છું. દ્રૌપદીજીનું વસ્ત્રાહરણનો પ્રયાસ કર્યો તો હું માફ કરી દઉં છું. અમારું ધન લઈ લીધું, અમારું રાજ્ય લઈ લીધું, હું માફ કરી દઉં છું. અમને મારવાનો પ્રયત્ન કર્યો, હું માફ કરી દઉં છું. રાઈટ? દરેક જગ્યાએ હું માફ કરી દઉં છું. ભગવાન કે ભાઈ તું તો માફ કરી દઈશ, હું માફ નહીં કરું. તમને બધાને કષ્ટ આપ્યું છે એ હું માફ નહીં કરું. એટલે મોટામાં મોટો અધર્મ માઇન્ડમાં ફિક્સ કરી લેવાનું. આપણે આ જીવનમાં જો સૌથી મોટું અધર્મનું કામ આપણાથી થઈ શકતું હોય તો એ કામ છે કે જે ભગવાનના ભક્તોને જાણે કે અજાણે આપણે તકલીફ આપીએ, એ આપણું મોટામાં મોટું અધર્મનું કામ છે. ભક્તિમય સેવામાં કે જીવનના આધ્યાત્મિક વિકાસમાં, સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસમાં બ્રેક વાગે, સ્પીડ ઓછી થાય, એનું એકમાત્ર કારણ અપરાધ કહેવામાં આવે છે, ઓફેન્સ કહેવામાં આવે છે. આ અધર્મનું નામ છે ઓફેન્સ. અને ધીસ ઇઝ ધ બિગેસ્ટ થિંગ. પ્રભુપાદ કહેતા હતા, ધીસ ઇઝ ધ બિગેસ્ટ થિંગ એઝ અ હર્ડલ ઇન અવર સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ ટોવર્ડ્સ લોટસ ફીટ ઓફ કૃષ્ણ. શ્રી કૃષ્ણજીના ચરણ કમલ તરફ જવામાં મોટી હરે કૃષ્ણ. ઓકે, તો આ યાદ રાખવાનું છે. રાઈટ? ક્યાંય પણ ઇનફેક્ટ ભક્તિ રસામૃત સિંધુ તમે લેવલ 3 માં શીખો, ત્યાં આગળ તો કીધું છે કે તમારે કોઈ ભક્તની નિંદા પણ સાંભળી નહીં લેવાની. ભગવાનની કે ભક્તની નિંદા કોઈ કરતું હોય તો ત્યાં સુધી લખ્યું છે કાં તો એની જીભ કાપી નાખો. પહેલા તો તમે એને હરાઈ દો, બરાબર, એને કહેવાય ને કે આર્ગ્યુમેન્ટમાં તમે એને કન્વિન્સ કરી દો, કાં તો તમે એને જીભ કાપી નાખો. અને બેમાંથી કશું ના થતું હોય તો તમે ત્યાંથી નીકળી જાઓ, પણ સાંભળવું નહીં. જો તમે સાંભળો ખરાબ, તમે જુઓ કે આ ધર્મ થઈ રહ્યો છે, કોઈ ભક્ત ઉપર ખોટું બોલાઈ રહ્યું છે અથવા તો એને કંઈક એ કરી રહ્યા છે, તો આપણી પણ ભક્તિ નાશ પામે છે. એટલે બહુ જ મોટી વાત છે આની. વી ઓલ મસ્ટ અન્ડરસ્ટેન્ડ ધીસ. અને ત્યારે ભગવાન પોતે અવતરે છે એવું લખ્યું છે, પણ ભગવાન જે છે બીજી અનેક રીતે પણ ઇન્વોલ્વ, મતલબ કે ખાલી ઈચ્છા માત્રથી, સંકલ્પ માત્રથી એ ધારે તો કંસને મારી શકે, પણ ના, ભગવાન આવે છે કેમ? એમના ભક્તોને પણ આનંદ આપી શકે. રાઈટ? અને એમની લીલાઓ સાંભળીને, એમના વચનો સાંભળીને હજારો વર્ષ પછી આપણે પણ સ્પિરિચ્યુઅલી, જેને કહેવાય કે પ્રોગ્રેસિવ થઈ શકીએ. લેટ અસ સી ફોરવર્ડ. એકચ્યુઅલી લેવલ 2 છે એટલે એને વધારે ડિટેલમાં ચર્ચા કરવાની ઈચ્છા હોવાને કારણે સ્પીડ જે છે એ ઓછી થઈ રહી છે. વિલ ટ્રાય ટુ કોપ અપ. તો ભગવાન શા માટે આવે છે? પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. બહુ સરસ. ભગવાને વિનાશાય દુષ્કૃતામ જે છે એને બીજા ક્રમે મૂક્યું છે. તમે જોયું, સેકન્ડરી પર્પઝ છે. રાઈટ? ઘણી બધી વાર આપણને લાગે ને કે આમ કોઈ કામ હોય કે પ્રાઇમરી પર્પઝ શું? ખાવાનો પ્રાઇમરી પર્પઝ શું છે? આપણે શા માટે જમીએ છીએ? કોણ કહેશે? પહેલો પર્પઝ શું છે જમવાનો? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કર્યો છે? બોલો. હેતલજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આપણે ખાવાનું શરીરને ચલાવવા માટે ખાઈએ છીએ. હા, વેરી ગુડ. શરીરને ચલાવવા માટે પ્રાઇમરી પર્પઝ છે. સેકન્ડરી પર્પઝ શું છે? કોણ કહેશે? નમ્રતાજી બોલો. ઓકે. શરીરનું લાલન પાલન થાય અને ભૂખ લાગી હોય એટલે ખાવું પડે. હા, એ પ્રાઇમરી પર્પઝ છે. પહેલો મતલબ બેઝિક જરૂરિયાત. ભૂખ લાગે એટલે ખાવું પડે. હા, બરાબર છે. ઓકે. પરેશ શાહ પ્રભુ.
સેકન્ડરી પર્પઝ શું છે? સેકન્ડરી એટલે દ્વિતીય અથવા તો બાય પ્રોડક્ટ. હે, ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, આ પહેલો પર્પઝ તો બરાબર છે ને હવે સેકન્ડ પર્પઝ આપણે એ હોઈ શકે કે આપણે પ્રભુ ભક્તિ તરફ આગળ વધીએ. હા હા, એ તો ઓકે, એ તો બહુ મેઇન પર્પઝમાં આવી ગયો ને. બહુ સરસ. એ આપણે વિચાર્યું નહીં, પણ ઇટ્સ અ મેઇન પર્પઝ. યસ યસ. જીવવા માટે જવું પડે. હા, ઉર્વશીજી. જીવવા માટે. ઓકે. હરે કૃષ્ણ પ્રભુ. એટલે આપણે ભગવાનને આપણે જે ખાવાનું બનાય છે આપણે એ ખાલી ખાવાનું જ છે, પછી ભગવાનને ધરાય તો એ સાત્વિક ભોજન બની જાય અને પછી પ્રસાદી તરીકે લઈએ તો દેટ ઇઝ વન વે કે આપણે આપણા પાપો નું કંટ્રોલ કરીએ છીએ અને દેટ્સ હાઉ વી આર અટેચિંગ અવરસેલ્વ્સ ટુ ધ ગોડ. ઓકે, થેન્ક યુ. આશિતાજી, સેકન્ડરી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મને એવું લાગે છે કે આપણા શરીરમાં પણ ભગવાન અગ્નિ સ્વરૂપે રહેલા છે, એટલે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પચામ્યનમ ચતુર્થમ. બહુ સરસ, થેન્ક યુ. હરે પ્રભુજી. જિગ્નેશ, ઉર્જા માટે. ઉર્જા માટે. ઓકે, જિગ્નેશ દરબારજી. હરે કૃષ્ણ પ્રભુ. મેઇન બે રીઝન છે સેકન્ડરી કે એક તો ભક્તિ કરવા માટે ઉર્જા જોઈએ, ઉર્જા આપણે ભોજનમાંથી મળે, અને એક જે ભગવાનને ધરાવેલું પ્રસાદ જમીએ એનાથી આધ્યાત્મિક શુદ્ધિ પણ થાય. ઓકે, હરે કૃષ્ણ, થેન્ક યુ. શોભાજી, હરે કૃષ્ણ. તમે હેન્ડ રેસ કરીને પછી હેન્ડ ડાઉન કરી દીધો હતો. આ પણ બધા બોલતા હતા એટલે મેં કીધું હું છેલ્લે જો કઈ વધશે તો બોલીશ એમ. વધ્યું છે ખરા કઈ બોલવા જેવું? હા, એટલે સ્વાસ્થ્ય ને તંદુરસ્તી આપણે સારી હોય તો જ આપણે ભજન કરી શકીએ, એટલે તંદુરસ્તી માટે જ ખોરાક જરૂરી છે. ઓકે, બહુ સરસ. ચાલો પ્રભુ કહું? હા, બોલો ને. આપણા ભૌતિક રૂપી જે શરીર છે એનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે. ઓકે, બહુ સરસ. કહી શકું મારા મતે. બરાબર છે. ઓકે, થેન્ક યુ. હવે મારા પ્રશ્નને જરાક ઘુમાવવો પડશે એવું લાગે છે, નહીં તો એકચ્યુઅલી હું જે આન્સરની અપેક્ષા રાખતો હતો, તમારા બધાના આન્સર સાચા છે ને, પણ હું જ્યાં આગળ લઈ જવા માંગતો તો એ નથી આવ્યું કે ઘણા બધા લોકોનું મેઇન પર્પઝ શું હોય છે ખાવા માટેનું. ચાલો, એ પ્રશ્ન છે. તૃષાજી, જવાબ આપો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આપણે ભોજન પાછળનું કારણ એ છે કે આપણને શરીરમાં ઉર્જા મળી રહે, અને ઉર્જા મળી રહે એ પણ આવશ્યક છે, પણ આપણે જેમ પ્રભુપાદ જયારે અમેરિકા ગયા હતા ત્યારે સૌને શું કર્યું હતું કે ભોજન બનાવે, અને જે લોકો છે ને અહંકાર વાળા હતા કે જે લોકો માદક પીણા પીતા હતા કે એ લોકોને જે ભોજન જમાડ્યું તો એના દેહમાં શું થયું તો કે એમની દેહની શુદ્ધિ થઈ. એવી રીતે જો આપણે ભોજન ભગવાનને ભોગ લગાવીને જમીએ તો આપણા દેહની શુદ્ધિ થાય અને આપણે આધ્યાત્મિક રસ્તા તરફ આગળ વધીએ. ઓકે ઓકે, ધન્યવાદ. ચાલો રશ્મિજી, તમે છેલ્લો, અથવા હર્ષા વૈદ્યાજી. રશ્મિજીએ તો જવાબ આપ્યો હતો એકવાર. હર્ષાજી, બોલો. બેસિક કહું તો શરીરના પોષણ માટે, સંતોષ માટે અને સ્વાદ માટે, એવું બેઝિક, સાવ બેઝિક કહીએ તો એવું મને લાગે છે. અને પછી તો જે આ બધું આધ્યાત્મિક જે વાત થઈ એ તો ખરી જ, પણ આ બેઝિક જે આપણે પૂછ્યું એમાં ઇન્દ્રિયોના સંતોષ માટે હોઈ શકે. હા, મેઇન પોઈન્ટ પર આવ્યા. ઇન્દ્રિય તૃપ્તિ. ઇન્દ્રિય તૃપ્તિ ભોગ ભોગવવા માટે પ્રભુજી. હા, મોટા ભાગના સમયમાં આપ બધાએ તો જે જવાબ આપ્યા ને, મને તો એવું લાગ્યું કે હું ભક્તોના સાગર વચ્ચે આવી ગયો છું. તમારા બધાના જવાબ જે છે પ્યોરલી ડિવોશનલ સર્વિસ, ભક્તિમય સેવાના રૂપના જ જવાબો હતા કે મેઇન આ છે, પર્પસ આ છે. બરાબર છે. દેટ ઇઝ વોટ તમે બધા શીખ્યા છો, અને ખરેખર મને આનંદ થાય છે કે તમે મેઇન વસ્તુ શીખ્યા છો કે જમવાનું શેના માટે છે. પણ 99.9999999 ગમે તેટલા લોકો ને એટલા ટકા જે લોકો જે છે એ લોકો જમે છે શેના માટે? જીભના સ્વાદ માટે, ઇન્દ્રિય તૃપ્તિ માટે. હા, સો સેકન્ડરી પર્પસ છે એ પ્રાઇમરી બની જાય છે. રાઈટ. આજે શું બનાવવાના છો ખાવામાં, એમ જ રિક્વાયરમેન્ટ હોય. અરે એ વાત તો જવા દો. હમણાં જ એક એનાલિસિસ આવ્યું હતું, ભારતના મોટા ભાગના રાજ્યોમાં મેજોરિટી લોકો જે છે એ માંસાહારી છે. રાઈટ. પ્રભુપાદ લખે છે એમના લેક્ચર્સના એમના પર્પટ્સમાં કે એકચ્યુઅલી માંસાહારમાં કોઈ સ્વાદ નથી, એમાં બીજું બધું ઉપરથી નાખીને એને સ્વાદિષ્ટ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તો અધરવાઇઝ એ બહુ દુર્ગંધયુક્ત અને અસ્વાદિષ્ટ વસ્તુ છે. એટલે
પણ તમે જુઓ તો ઇવન ઓલમોસ્ટ ઓલ બેબી રાજસ્થાન વોઝ ધ સ્ટેટ કે એમાં શાકાહારી વધારે છે. ઓનલી આઈ મીન 30% ઓર એના કરતા ઓછા જે છે નોન વેજીટેરિયન છે. બાકી બધા જ રાજ્યોમાં સંખ્યા વધારે છે અને વધતી જાય છે. એટલે પ્રાઇમરી પર્પઝ જે છે કે શરીરને આપણે આત્માને ખોરાક આપીએ, સ્પિરિચ્યુઅલ ફૂડ, ભગવાનને ભોગ લગાવેલો, અને મે બી નેક્સ્ટ ઇઝ કે શરીરમાં શક્તિ મળે આપણને કે જેથી કરીને આપણે આગળ વધી શકીએ આધ્યાત્મિક વિકાસમાં, એને બાજુમાં રાખી દે છે અને પ્રાઇમરી પર્પઝ એ બની જાય છે. એટલા માટે આટલા બધા ફૂડ આઉટલેટ્સ કેમ ચાલે છે અત્યારે? મેઇન ઘણો બધો દીકતો ધંધો શું છે તો કે ફૂડ, રાઈટ? વાય? બીકોઝ લોકો વધારે ને વધારે ઇન્દ્રિય તૃપ્તિ માટે પાછળ જાય છે, રાઈટ? એટલે હરે કૃષ્ણ, પ્લીઝ લુક ઇન ટુ ધીસ. તો સેકન્ડરી પર્પઝ જે છે એ પ્રાઇમરી બની જાય છે મોટે ભાગે, આપણે જોયું છે. હા, એટલે આપણે કોઈને પણ પૂછીએ ને કે ભગવાન શું કામ જન્મે છે તો બધા એવું જ કહે કે દુષ્ટોનો નાશ કરવા માટે, મોટે ભાગે આવે. પણ અહીંયા આગળ આ શ્લોકમાં જ તમે જુઓ તો સિક્વન્સ, ભગવાન એક એક વસ્તુ બોલે છે ને એ સિક્વન્સનું મહત્વ હોય છે. ઘણી વાર તમે જોશો તો અર્જુન જે પ્રશ્ન પૂછે, ભગવાન એ સિક્વન્સમાં જવાબ નથી આપતા, રાઈટ? અને એ હંમેશા જે ગુરુ હોય એની પાસે એટલી એને નક્કી કરવાનું હોય કે કઈ સિક્વન્સમાં જવાબ આપવા, કયાનો આપવો, કયાનો ના આપવો, રાઈટ? તો ભગવાન જે છે અહીંયા આગળ પહેલું સ્ટેટમેન્ટ શું કરે છે? આ શ્લોકના 4 ભાગ પાડો તો પહેલા ભાગમાં શું કીધું છે? પરિત્રાણાય સાધુના. પહેલો પ્રાઇમરી પર્પસ આ છે, પોતાના ભક્તોને આનંદ આપવો, એમનો ઉદ્ધાર કરવો. અને તમને એવું લાગે એ જ ભક્તો કે જે ત્યાં આગળ એમની સાથે જન્મ પામી શક્યા? ના, ઇવન આજના જમાનામાં પણ એમને તો અત્યારની ખબર હોય કે આપણે 5,500 વર્ષ પછી કે નમ્રતાજી આવવાના છે, 5,500 વર્ષ પછી રશ્મિજી આવવાના છે, 5,500 વર્ષ પછી શોભાજી આવવાના છે, એના પછી આ આવવાના છે કે ભાઈ અમરીશ પ્રભુ આવશે, કે પછી આરતીજી આવશે. બધા જ એમને ખબર હોય, અને એમને ખબર છે કે જ્યારે જ્યારે એ લોકો મારી આ ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન કરશે ત્યારે ત્યારે એમનો ઉદ્ધાર થવાનું એકદમ ફાસ્ટ થઈ જશે. આપણા બધાને ધ્યાનમાં રાખીને ભગવાન આવ્યા છે. એટલે એમનો જન્મ ખાલી એ વખતના લોકો માટે નથી. એટલે પ્રાઇમરી પર્પઝ શું છે આવવાનો? ભક્તોનો ઉદ્ધાર કરવાનો. સેકન્ડરી પર્પઝ શું છે? દુષ્ટોનો વિનાશ કરવાનો. અને દુષ્ટોનો વિનાશ તો ભગવાન સંકલ્પ માત્રથી ધામમાં બેઠા બેઠા કરી શકે, પણ ના, એમની લીલા એવી બનાવે કે જેથી કરીને દરેકને રસ પડે. ને એ લીલા સાંભળીને, જસ્ટ બાય હિયરિંગ, ધીસ ઇઝ અ વેરી સટલ ઇફેક્ટિવ પ્રોસેસ. જસ્ટ બાય હિયરિંગ આપણે જે છીએ એ ઉદ્ધાર કરી શકીએ. અને ભગવાન આવે એટલે સ્વાભાવિક રીતે ભગવાનના ભક્તો જે છે એ ઉજાગર થાય. અને ભક્તો ઉજાગર થવાય એને ધર્મની સ્થાપના કહેવાય. લોકો ધર્મની સ્થાપના એટલે જાત જાતનું કાઢે. પછી એવું કે મુસલમાનો આવ્યા એમને મુસ્લિમ ધર્મની સ્થાપના કરી, અંગ્રેજો આવ્યા એમને ક્રિશ્ચિયન ધર્મની સ્થાપના કરી. એ ધર્મ સ્થાપના ના કહેવાય. ધર્મની સ્થાપના જે આપણે આગળના શ્લોકમાં પણ જોયું કે મોટામાં મોટો અધર્મ શું છે? ભગવાનના ભક્તોને હાનિ પહોંચવી. અને ધર્મની સ્થાપના શું છે? ભગવાનના ભક્તોને ઉજાગર થવાય. ભગવાને કેવી રીતે કર્યું એ કાર્ય? ભગવાને કોને પૃથ્વીના સમ્રાટ બનાયા? હરે કૃષ્ણ. યુધિષ્ઠિર મહારાજને, રાઈટ? યુધિષ્ઠિર મહારાજને એમને સમ્રાટ બનાવ્યા ને જ્યારે કૃષ્ણજી તરીકે જન્મ્યા ત્યારે. હા, બ્રહ્માજી તો બધાના સર્જક છે, બરાબર, પણ એમને બહુ જ ક્લિયર હતું. યુધિષ્ઠિરજીએ ના પાડી દીધી. કેટલા લગભગ મહિના સુધી યુધિષ્ઠિરજીએ નક્કી કહી દીધું કે ભાઈ હું નહીં બનું સમ્રાટ, મારા કારણે બહુ હિંસા થઈ છે, હું તો બહુ પાપી છું, મારે બનવું નથી. પણ ભગવાનને બહુ ક્લિયર હતું, મારો ભક્ત જે છે એ જ બનવો જોઈએ સમ્રાટ. એવી જ રીતે આગળ ધ્રુવ મહારાજ, એમને પણ સમ્રાટ બનાવ્યા છે. સુદામાજી, એમને પણ મહેલ બનાવી આપ્યો છે. ભગવાન નક્કી કરે છે, રાઈટ? એટલે ધર્મ સંસ્થાપન ના થાય એટલે કે ભગવાનના ભક્તોનું સંચાલન થવું, એ લોકો ગવર્નિંગ પોઝિશનમાં હોવા, રૂલિંગ પોઝિશનમાં હોવા, કહી શકવા હોવા, એને ધર્મની સ્થાપના કહેવાય. વેરી ક્લિયર. કશું જ એમાં એ નથી. આપણે ખરેખર એનો જયારે આ રીતે ભાવાર્થ સમજીએ છીએ, જે શ્રીલા પ્રભુપાદ એમના લેક્ચર્સમાં સમજાવે છે, ધર્મની સ્થાપના એટલે ભક્તોનું સામ્રાજ્ય. ભક્તો જયારે સામ્રાજ્ય ચલાવશે ત્યારે કેવું ચલાવશે? રાજર્ષિઓ જેવી રીતે જ્ઞાન વહેંચે છે ભગવાનની ભક્તિનું, એવું જ્ઞાન બધા જ આખા રાજ્યમાં એમને જોઈને નક્કી કરે કે ના ભાઈ ભગવાન શ્રી કૃષ્ણને આપણે ભજવા જોઈએ, રાઈટ? અને એ સ્થાપના કરવા માટે ભગવાન કહે છે હું યુગે યુગે આવું છું. એવરી મિલેનિયલ આઈ કમ, એટલે દરેક યુગમાં ભગવાન પ્રગટ થાય છે. અને આપણે કળિયુગની શરૂઆતમાં આવી ગયા, હવે કળિયુગના અંતમાં આવશે ભગવાન.
અને દરેક યુગમાં જે આ ભગવાન આવે છે ભાગવતમમાં દરેક અવતારનું પરફેક્ટ વર્ણન છે. દાખલા તરીકે શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ તો એકદમ પરફેક્ટ લખેલું છે. એમની માતાનું નામ સચી માતા, એમના ગામનું નામ નવદ્વીપ માયાપુર ધામ, બરાબર. સંકીર્તન યજ્ઞની સ્થાપના કરવા આવશે. ગૌર વર્ણમ ત્રિષા વર્ણમ, રાઈટ. એમનો જે વર્ણ જે છે ગૌર એટલે કે જેને કહેવાય કે સોનેરી કલર હશે એમનું, રાઈટ. બધું જ વર્ણન પરફેક્ટ. કયા દિવસે જન્મ છે, ગૌર પૂર્ણિમા, આપણે દિવસ, એવરીથિંગ ઇઝ પરફેક્ટલી ટોલ્ડ. એટલે કોઈ એમ કે હું ભગવાન છું તો અવતાર આપણે જોવો જોઈએ કે ભાગવતમના અવતાર આપેલો છે. અહીંયા આગળ આ દ્રશ્ય છે, દુષ્ટોનો વિનાશ કરી રહ્યા છે, બરાબર છે. એ તો બધાને ખબર છે, કંસને મારી રહ્યા છે. પણ આ લીલા જોઈ રહ્યા છે અને ખરેખર જોવીને એ એક માત્ર આંખથી સંભવ નથી, કાનથી પણ સંભવ છે. જ્યારે લોકો ખૂબ તદ્રુપતાથી લીલા સાંભળે છે ત્યારે એ જોઈ શકે છે કે ભગવાન દુષ્ટોનો વધ કરી રહ્યા છે અને આપણો ઉદ્ધાર થાય છે. તો એવરી મિલેનિયમ હી કમ્સ, કૃષ્ણ કમ્સ એવરી મિલેનિયમ, એનું પ્રોમિસ છે હું આવું છું, રાઈટ. અને આની પાછળ પ્રભુપાદ એક બહુ સટલ વસ્તુ પણ કહે છે કે મનુષ્ય જ્યારે આધ્યાત્મિક રીતે વિકસે છે ને ત્યારે પણ ભગવાન જે છે એ પ્રગટે છે એમના હૃદયમાં. દાખલા તરીકે નારદજી જ્યારે પ્રાર્થના કરે ત્યારે ભગવાન એમના હૃદયમાં પહેલા પ્રગટે છે અને પછી એમને સામે પણ દેખાય છે, રાઈટ. એટલે સંભવામી યુગે યુગે, એટલે આપણે પણ જ્યારે પ્રયત્ન કરીએ તો ચોક્કસ ભગવાન રાહ નથી જોતા કે આ યુગ પૂરો થાય એટલે જ હું આવું. He doesn't wait for that. He comes immediately. એમને કોઈ આ તો અવતાર 10 અવતાર લોકો માને કે અમુક નંબર ઓફ અવતાર માને એ એના માટે છે કે આ મુખ્ય છે, આપણે સમજી શકીએ એના માટે છે. બાકી ભગવાનના અગણિત અવતારો છે. પ્રત્યેક ક્ષણે ભગવાન બ્રહ્માંડ, કોઈને કોઈ બ્રહ્માંડમાં કોઈને કોઈ કલ્પમાં જન્મ લઈ રહ્યા છે, કોઈને કોઈ કલ્પમાં લીલા કરી રહ્યા છે, રાઈટ. એટલે એવું નહીં માનવાનું કે આપણે હવે રાહ જોવી પડશે ભગવાનનો બીજો અવતાર થાય ત્યાં સુધી. ઇફ વી આર કમિટેડ કે નહીં, પ્રભુપાદે કીધું છે એ વાત સાચી છે, રોજ 16 માળા કરવાની, 4 નિયમોનું પાલન કરવાનું, ડેફિનેટલી જેને કહેવાય ને કે શ્રદ્ધા, જે જયપતાકા સ્વામી ગુરુ મહારાજ કહે છે કે જેને શ્રદ્ધા છે એનું તો કામ થઈ જ જશે, પણ જેને શ્રદ્ધા નથી એના વિશે હું કાંઈ ના કહી શકું, રાઈટ. વી હેવ ટુ હેવ ધેટ કોન્ફિડન્સ ઇન ધ વર્ડ્સ ઓફ ડિવોટી. ભગવાનના શુદ્ધ ભક્ત એવા પ્રભુપાદના શબ્દોમાં આપણને શ્રદ્ધા હોવી જોઈએ. ધીરે ધીરે વી હેવ ટુ ઇન્ક્રીઝ અવર રાઉન્ડ્સ. જુઓ આ રવિવાર છે ને, એ રવિવારે એક મહાન દિવસ છે. કયો દિવસ છે કોણ કહેશે? હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ. રાધાષ્ટમી. યસ, રાધાષ્ટમી. ઉપલજી, મોનાજી, જલપાજી બધાને ખબર છે રાધાષ્ટમી, રાઈટ. તો રાધાષ્ટમીનો દિવસ છે, રાધાજીનો જન્મ દિવસ છે. ઇટ્સ અમેઝિંગ. રવિવાર આવે છે પાછો. ક્યારે જીવનમાં આપણા જેવા પેલા કેવા કહેવાય કે મજૂરો માટે આવો દિવસ આવે કે રવિવારે એકાદશી હોય અથવા તો રાધાષ્ટમી હોય, એવા દિવસો બહુ રેર આવે જીવનમાં. આખા જીવનમાં તમે ગણવા બેસો તો કદાચ મે બી ડબલ ડિજિટમાં પણ ના પહોંચે એટલા રવિવારે રાધાષ્ટમી આવતી હોય. તો અત્યારથી જ પ્લાનિંગ કરવાનું. યુ મસ્ટ પ્લાન ફોર નાઉ કે ભાઈ આજે બુધવાર છે તો હજી 3 દિવસ પહેલાથી કે હું આગલા દિવસે રાત્રે હળવું ખાઈશ, વહેલો ઊંઘી જઈશ, સવારે આટલા વાગે ઉઠી જઈશ, ઉઠીને હું જપ કરીશ, બીજા કોઈ વાતમાં મોબાઈલ એવરીથિંગ સાયલન્ટ ફોર 1 ડે. રાધાજીને પ્રાર્થના કરીશ કે મને કૃષ્ણજીનો પ્રેમ આપો. એકચ્યુઅલી પ્રભુપાદ બહુ સરસ કે રાધાજી જે છે ને એ જુએ ને કોઈ નવો ભક્ત છે, ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન કરે છે, હરે કૃષ્ણનો જપ કરે છે, ભગવાનને ભોગ ચલાવે છે, તો રાધાજી એટલા બધા દયાળુ છે ને અને એટલા બધા જેને કહેવાય નિખાલસ છે. કૃષ્ણજીને જઈને કહે છે જો આ ભક્ત કેટલો સારો છે, મારા કરતા પણ તમારી વધારે પ્રેમથી ભક્તિ કરે છે, તમે એને આપણા ધામમાં લાવવા માટે સરળતા કરી આપો ને, રાઈટ. એટલે વી મસ્ટ પ્લીઝ રિમેમ્બર, રાઈટ. રાધાષ્ટમીનો રવિવાર, હરી બોલ, જબરજસ્ત. આવો મોટો મોકો લાઈફમાં વારે વારે નથી આવતો. પ્લીઝ ડુ યુઝ ધેટ. ચાલો, ભગવાન શ્રી કૃષ્ણને જાણવાથી શું ફાયદો થાય છે? જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. આમ તો બધાને ખબર છે કે જન્મ અને કર્મ જે છે ભગવાનના એ દિવ્ય છે અને એ જાણવા માત્રથી પુનર્જન્મ થતો નથી. મનુષ્ય તરીકે પુનર્જન્મ નથી થતો આ દેહ છોડવાથી. ધીસ ઇઝ અમેઝિંગ થિંગ. આ શ્લોક જે છે ઘણા બધા લોકોનો પ્રિય શ્લોક છે, વેરી વેરી ક્લોઝ ટુ ધેર હાર્ટ. કેમ? તો આ શ્લોક જે છે એમાં ભગવાન સિક્રેટ આપે છે. શું સિક્રેટ છે? કે કેવી રીતે આપણે જન્મ મૃત્યુના ચક્રમાંથી બચી શકીએ.
ભગવાનની જે લીલાઓ જે છે એ બધી અમેઝિંગ લીલાઓ છે. જન્મ તો પણ અમેઝિંગ છે, રાઈટ? અત્યંત અલગ રીતે કોઈ બાળક જે છે એ બાળક આ રીતે જન્મ્યું હોય અને પહેલા 4 હાથ સાથે અને શંખ ચક્ર ગદા પદ્મ સાથે અને પછી બાળક બની જાય અને પછી જેલમાં જન્મે અને જેલના દરવાજા ખુલી જાય. આ બધું ક્યારેય વિચાર્યું છે આવું હોઈ શકે? અને લીલાઓ કેવી, અહીંયા આગળ એક લીલા આપી છે, નમામીશ્વરમ સચ્ચિત આનંદ રૂપમ. યાદ છે કે નહીં? કઈ લીલા છે આ રહી? હરે કૃષ્ણ. અમુક વાર છે ને હું હેન્ડ રેસ કરવાનું નથી કહેતો. મોના અંધારિયાજી બોલો બોલો. દામોદર લીલા. દામોદર લીલા છે. હરી બોલ. હે ને? દામોદર લીલા છે. હવે તો કાર્તિક મહિનો આવવાનો છે. જો આ ભાદરવો છે, રાઈટ? અને આસો ને કાર્તિક, રાઈટ? આઈ થિંક 10th of October or what? એક્ઝેક્ટ ડેટ આઈ હેવ ટુ સી. પણ દામોદર લીલા છે એક જ લીલા ઉપર તમે જુઓ, ફોકસ કરો ને તો પણ એ લીલા પણ જન્મ મૃત્યુમાંથી ઉગારી દે છે. તમે જુઓ તો ઇસ્કોનના બધા જ સેન્ટરોમાં, હજારો સેન્ટરમાં રોજ સાંજે કાર્તિક મહિનામાં બધી જ લાઇટો ઓફ કરીને એટલું દિવ્ય વાતાવરણ અને હાથમાં સેંકડો હજારો દીવા લઈને ભક્તો જે છે એ આ દામોદર અષ્ટકમની આરતી ઉતારે. એટલે જે બીજા બહારથી ગયા હોય એને તો એવું લાગે કે આ શું કરે છે યાર આ લોકો, આટલી સરસ પાવર ગયો નથી ને પંખાએ બંધ કરી દીધા અને ક્યારેક કોઈકને પરસેવો લાગે ને કે લાઇટોય બંધ, અંધારું ને. પણ થોડીક જ વારમાં જયારે દામોદર અષ્ટકમ ગવાતું હોય અને ભક્તો આરતી ઉતારતો હોય, ભલે ને ગમે તેવો અશ્રદ્ધાળુ નાસ્તિક માણસ હોય ને એનું પણ જીવન પરિવર્તન થઈ જાય. કારણ કે એ જોવે કે આ કેટલો આનંદ આવે છે, રાઈટ? ઇટ ઇઝ વેરી અમેઝિંગ ને. તો આ લીલાનું કેમ પ્રભુપાદે ચાલુ કર્યું છે? પ્રભુપાદે આ લીલાનું એટલે ચાલુ કર્યું છે કે આ શ્લોક જે છે એના ઉપરથી લીધેલું છે. તમે બીજી બધી લીલાઓ કદાચ તમને એમ લાગે કે કોઈ મહાન વ્યક્તિ કે કોઈ શક્તિશાળી વ્યક્તિ હોય એ બીજા કોઈને જેને કહેવાય ને કે ઇન્ફ્લુઅન્સ કરી શકે કે મારી શકે કે બધું બરાબર છે. પણ એક નાનું બાળક હોય એ મોટા 2 ઝાડને પાડી નાખે અને 2 જે બદ્ધ આત્માઓ છે એમને મુક્ત કરે. કુબેરના પુત્રો છે આ, રાઈટ? એમને મુક્ત કરે. આ લીલાને માત્ર વિચાર કરવાથી, એને દામોદર મહિનામાં રોજ જે એને દીપદાન, આ લીલા કરીને તમારે જે દીપક હોય એનું અર્પણ કરવાથી તમે તમારું પોતાનું જ નહીં, અસંખ્ય તમારી જે ઉપરની પિતૃઓની જે આખી શૃંખલા જે છે એને તમે ફ્રી કરી શકો છો, રાઈટ? એમને જન્મ મૃત્યુના ચક્રમાંથી, એમને કોઈ પણ ખરાબ યોનિમાં હોય એમાંથી તમે મુક્ત કરી શકો છો. તમારું પોતાનું પણ જેને કહેવાય કે કન્ફર્મેશન થાય છે, રાઈટ? સો શ્રીલા પ્રભુપાદે કેવું, એમને ખબર છે કે આ જન્મ કર્મ શ્લોકનો હું મતલબ કહીશ, લોકો વાંચશે ને ભૂલી જશે. એકચ્યુઅલ ઇમ્પ્લિમેન્ટેશન ક્યાં આપવું? આચાર્ય જે છે ને હી નોઝ ધ વે એન્ડ હી શોઝ ધ વે. એટલે ભગવાનની ઘણી બધી લીલાઓ છે. હા, મને ખબર છે, કંસને મારી નાખ્યો ને પેલો ગીતાનું જ્ઞાન આપી દીધું ને પછી એમને શું કહેવાય દ્વારિકા નગરી બનાવીને જબરદસ્ત, મને ખબર છે. પ્રેક્ટિકલી શું ખબર હોવાથી શું તમે એને રિપીટેડલી ક્યારે યાદ કરો? કોઈ એક લીલાને, એક આ લીલાને ફોકસ કરી. કઈ લીલા? દામોદર લીલા. અદ્ભુત. અને જે સ્તોત્ર ગવાતું હોય, ઘણા બધા લોકોને તો મોઢે હોય, અને તમને બધાને વિનંતી છે કે અત્યારથી જ પ્લાન કરવાનું. ધીરે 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 આપણા જે લોહીમાં આવી જોઈએ ભગવાનની લીલા. જન્મ કર્મ ચમે દિવ્યમ. તો કયું કર્મ ભગવાનનું યાદ કરીશ? એટલીસ્ટ વર્ષમાં 1 મહિનો, 1 મહિનામાં 30 દિવસ, રાઈટ? 30 દિવસ. અને આપણે એકલા નથી કરતા, વિશ્વના લાખો શ્રદ્ધાળુઓ કરે છે, રાઈટ? તેમની સાથે આપણે કરીએ છીએ. તમારે પેલું દામોદર અષ્ટકમ મોબાઈલમાં મૂકી દેવાનું, તમને આવડતું ના હોય તો. અને સરસ કૃષ્ણજીનો આ જ ફોટો જોઈએ, દામોદર લીલા વાળો, બરાબર? એટલે આ તો એમને બાંધેલા હોય ફોટો, યશોદા માતા વાળો, બહુ સરસ. ગઈ વખતે નામાનિષ્ઠા પ્રભુજીએ મોકલાવ્યો હતો ફોટો, એની સાથે એક દીપદાનનું સરસ છે અને દામોદર અષ્ટકમ. તમે પણ ઇસ્કોન નંતુર પર મંગાવી શકો છો. વાય આઈ એમ ફોકસિંગ હિયર મચ કે આ શ્લોકમાંથી કંઈક ઘરે લઈ જવાનું છે આપણે. વી હેવ ટુ ઇમ્પ્લિમેન્ટ. એવું નહીં કે જાણી લીધું જન્મ કર્મ ચમે દિવ્યમ. વોટ વી હેવ ટુ ઇમ્પ્લિમેન્ટ? વી હેવ ટુ ઇમ્પ્લિમેન્ટ ધીસ. અને ત્યારે ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. ત્યારે તમારો ને મારો પુનર્જન્મ નહીં થાય. ત્યારે તમે ને અમે, આપણે બધા જે છીએ ભેગા થઈને ગોલોક વૃંદાવનમાં શીલા પ્રભુપાદ આપણી રાહ જોતા હશે, રાઈટ? અને ત્યાં આગળ જઈને આપણે પણ નમામીશ્વરમ સચ્ચિત આનંદ રૂપમ લસત કુંડલમ ગોકુલે નાનમ મુશ્ચુંબિતમ બિંબ રક્તાધરમ ને વચ્ચેથી ગાઉં છું, બરાબર? એટલું સરસ. અને એમની આંખોમાંથી કાજળ વાળા જે પાણી નીકળે છે એના ગાલ ઉપર આવે છે.
ભગવાન ધ્રુજી રહ્યા છે, એનો મતલબ તમે જુઓ તો ઓ માય ગોડ, આખા વિશ્વના અધિપતિ એ આમ ધ્રુજી રહ્યા છે માના કોપથી. ભક્ત ભગવાનને ડરાવી પણ શકે છે. કેન યુ ઇમેજિન? કેટલું જબરજસ્ત વસ્તુ છે. અને એ ઘટનાને અહીંયા આગળ લીધેલી છે પ્રભુપાદે. અને આપણા બધાએ મારે તમારી પાસેથી પ્રોમિસ જોઈએ છે કે પ્લીઝ પ્લાન ફ્રોમ નાઉ. આખો દામોદર મહિનો તમારે આ શ્લોકમાં જે આપણને ભગવાન આપવા માંગે છે એ વસ્તુ આપણે લઈ અને દામોદર અષ્ટકમ જે છે એ કરીએ. તમારી પાસે ના હોય તમને ઇન્ટરનેટ પર પણ મળી જશે. અને એ પહેલા આપણા ઇસ્કોન મંગલુરુના તમે કોઈ પણ જૂના ગ્રુપમાં હશો ને તો એ ગ્રુપમાં તમને આવી જ જશે, રાઈટ? કે ભાઈ આ દામોદર અષ્ટકમ છે, એની આ વિધિ છે. આટલી વખત તમારે ચરણ ઉપર ફેરવવાનું, આટલી વખત તમારે ઉદર ઉપર ફેરવવાનો દીવો, આટલી વખત તમારે એમના મુખ કમળ ઉપર ફેરવવાનું, અને આટલી વખત ટોટલ ફેરવવાનું, કમ્પ્લીટ સૂચના સાથે. અને આખું એ ગવડાવવાનું. તમારી સાથે બધા કુટુંબીજનોને પણ તમારે ઇન્વોલ્વ કરવાના. કેમ? એમને આ શ્લોકની જરૂર નથી. એ ભલે ભગવદ્ ગીતા જાણવા ના આવતો, એમને કશી ખબર ના હોય, ચાલશે. એમને ખાલી તમે દીપ દાન કરાવશો ને, યુ આર ડુઈંગ ગ્રેટ ફેવર ટુ ધેમ, રાઈટ? જન્મ કર્મ ચ મે દિવ્યમ યો મે એવમ યો વેત્તિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, મારે તો રેપિડ ફાયર ક્વેશ્ચન કરવાની ઈચ્છા થઈ જાય છે. ચાલો, હેન્ડ રેસ કરવા તૈયાર રહેજો. આ બે જે અહીંયા આગળ ચિત્રમાં દેખાય છે એ બે જણા કોણ છે, એમનું નામ શું છે? હેન્ડ રેસ કરવાનો છે. પ્લીઝ ડોન્ટ અનમ્યુટ યોર સેલ્ફ. ઓકે, તમારી અવેરનેસ અને તમે અહીંયા આગળ કેટલું ધ્યાનથી સાંભળો છો એ મારે. જયેન્દ્ર પંચાલજી પહેલા હેન્ડ રેસ કરવા વાળા, બોલો જયેન્દ્રજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જયારે 4 સનત કુમારો જયારે છે તે કૃષ્ણ ભગવાનના ધામમાં જાય છે ત્યારે તેમના આ બે પાછળ ત્યાં જય અને વિજય એમના દ્વારપાળ હોય છે, પણ એ એમને જવા નથી દેતા અંદર. એટલે પછી એમને છે તે એ સનત કુમારને શ્રાપ આપે છે કે ભાઈ તમારે હવે આ કઈ નગર જવું પડશે. ઓકે ઓકે, થોડુંક મિક્સિંગ થઈ ગયું છે પ્રભુ. એ પણ ઘટના સાચી છે, પણ પરફેક્ટલી આના રિલેટેડ નથી. થેન્ક યુ ફોર એટેમ્પ્ટિંગ. હરી બોલ. યસ, નેક્સ્ટ હેન્ડ રેસ થયો હતો આઈ થિંક જયેશ પ્રજાપતિજીનો, કતાર ગામથી. હરે કૃષ્ણ જયેશજી. હરે કૃષ્ણ પ્રભુજી. મને એટલી છે એમના નામ તો પતા નથી, પણ કુબેર મહારાજના પુત્રો છે બંને. હા, ઓકે, સરસ, ધન્યવાદ. કતાર ગામ ક્યાં આવ્યું છે જયેશજી? સુરતમાં પ્રભુજી. હા, ઓકે ઓકે ઓકે, થેન્ક યુ. હરી બોલ. ઓકે, કોમલ નિમાવતજી. હરે કૃષ્ણ. નલકુંવર ને મણિગ્રીવ. 100% પરફેક્ટ. નલ કુબેર અને મણિગ્રીવ. બહુ સરસ. ઓકે, હેન્ડ રેઝ રાખજો. મારી પાસે પ્રશ્નોનો ખજાનો છે, હે ને? અને થોડીક આપલે તો થવી જોઈએ ને, ખાલી વન સાઇડ કોમ્યુનિકેશન થોડું ચાલે. જિગ્નેશ દરબારજી, આ લોકો ને ઝાડ કેમ બનાવી દેવામાં આવ્યા? હરે કૃષ્ણ. 2 3 4 5. નો રિસ્પોન્સ. મને લાગે છે કે એમને અનમ્યુટ નથી થઈ રહ્યું. ઓકે, નેક્સ્ટ છે નમ્રતાજી, નહીં, ધર્મેશ પ્રભુ. ધર્મેશજી, હરે કૃષ્ણ. નારદ મુનિએ શ્રાપ આપેલો. હા, કેમ શ્રાપ આપ્યો હતો? એ નારદ મુનિ નીકળ્યા હતા ને ત્યારે એ લોકો નાતા હતા. હા, અને એને શ્રાપ આપેલો. હા, અભદ્ર પરિસ્થિતિમાં હતા. અને યસ, અને એ લોકો મદિરામાં એટલા ઉન્મત્ત હતા કે નારદ મુનિનું સન્માન કર્યું નહીં અને સંપૂર્ણ નિર્વસ્ત્ર હતા. એકચ્યુઅલી એક, હા, થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ. એકચ્યુઅલી એક બહુ જ મોટી શીખ છે કે તમે નાતા હો, ભલે એકાંતમાં હો કે જાહેર જગ્યાએ હો, ક્યારે તમારે સંપૂર્ણ નિર્વસ્ત્ર ના રહેવું જોઈએ, રાઈટ? દેટ ઇઝ અ બિગ ધીસ થિંગ. અને જે લોકોને જાહેરમાં નિર્વસ્ત્ર થાય છે એમને કોઈ શ્રાપ આપે કે ના આપે, આપણે ભગવદ્ ગીતાના 18 દિવસમાં પણ જોયું હતું, એમને નેક્સ્ટ જન્મમાં શું બનવું પડે છે? ખાલી જગ્યા બનવું પડે છે. કોણ કહેશે? હરે કૃષ્ણ. વૃક્ષ બનવું પડે. વૃક્ષ બનવું પડે. વૃક્ષ બને એટલે એને કપડા વગર ઠંડી, ગરમી, વરસાદ, એમાં જેટલા પણ 20 વર્ષ, 25 વર્ષ, 50 વર્ષ, પ્રભુપાદ એવું કે છે હજારો વર્ષ જૂના વર્ષ આફ્રિકાના જંગલોમાં છે, એટલા વર્ષ સુધી એમને રહેવું પડે. એટલે આ બેને પણ એ જ શ્રાપ હતો. નારદજી કે એમને એક તો મારું સન્માન પણ નથી અને આ રીતે બિલકુલ નિર્વસ્ત્ર બનીને જે થાય છે એ યોગ્ય નથી, એટલે એમને શ્રાપ આપ્યો. પણ તરત જ એ જે હતા એ કોણ હતા? એ ભગવાનના જેને કહેવાય ને કે ભક્ત હતા. એટલે કુબેરજી ભગવાનના ભક્ત, એમના પુત્ર હતા. જસ્ટ અ મોમેન્ટ, ગીવ મી અ ટાઈમ.
હરે કૃષ્ણ. પરમ પૂજ્ય નાવાનિષ્ઠા પ્રભુજીનો ફોન હતો. હરી બોલ. રાઈટ, ઓકે. સો ક્યાં હતા આપણે? હા, તો ભગવાનના ભક્તના પુત્ર હતા. તુરંત જ એમને ખ્યાલ આવી ગયો કે ભક્તનો અપરાધ થયો છે. જુઓ, એ એક સેન્સિટિવિટી હોવી ને એક મોટી વાત છે કે ભક્તનો અપરાધ થયો છે, તરત જ પગ પકડી લીધા છે કે પ્રભુ માફ કર. રાઈટ. અને ભક્ત બહુ દયાળુ હોય છે, તરત જ માફ કરી દે છે. શું કીધું? કશો વાંધો નહીં, શ્રી કૃષ્ણજી તમારો ઉદ્ધાર કરશે. અને ભક્તનું પ્રોમિસ હોય ને એટલે ભગવાનને કરવું જ પડે. ભગવાન પોતે કે ભગવાન કે મેં પોતે વચન લીધું હતું કે હું નહીં લડું, પણ હું લડ્યો. એટલે લોકો એવું માને કે કદાચ હું બોલી નથી કરતો. કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત્યા પ્રણશ્યતિ. કૌંતેય તું જઈને જાહેરાત કરી દે કે મારો ભક્ત જે કદી નાશ નહીં પામે. એટલે ભક્ત જયારે જાહેરાત કરે ને ત્યારે ભગવાનને કરવું પડે. આવી જ એક ઘટના આપણે જોઈ હતી. એકવાર એક ભક્તે પ્રોમિસ આપ્યું હતું ને એના કારણે બીજાને ભગવાનના દર્શન થયા હતા. 18 દિવસમાં જોઈએ છે. કઈ ઘટના છે એ રહી? હરે કૃષ્ણ. મૃગરાજાની પ્રભુજી. હરી બોલ. ઓકે, વેરી ફાસ્ટ. ચાલો, તો આ બે જણા જે છે એમને ભગવાન ઉદ્ધાર કરે છે. અને આ લીલા જે છે એ આપણે બધાએ આ એક લીલા પ્રભુપાદે સિલેક્ટ કરેલી લીલા છે. રાઈટ. જન્મ કર્મ ચમે દિવ્યમ. બધા જ કર્મ ભગવાનના દિવ્ય છે, બધી જ લીલાઓ દિવ્ય છે. પણ ભગવાનના ભક્તે સિલેક્ટ કરીને આપેલી લીલા છે. એનું જયારે આપણે પુનરાવર્તન કરીએ ને ત્યારે આપણને ખૂબ જ, જેને કહેવાય ને કે મેગ્નિફાઈંગ લેન્સથી જેવું આપણને તારો નજીક દેખાય ને પેલા ટેલિસ્કોપમાં, એવી રીતે એટલા ભગવાન આપણી વધારે નજીક આવે છે. કારણ કે એમાં ભક્તની અનુકંપા ઉમેરાય છે. સો પ્લીઝ ડુ રિમેમ્બર, કયું કર્મ યાદ રાખવાનું છે, કઈ લીલા યાદ રાખવાની છે? દામોદર લીલા. ઓકે, આ શ્લોકનો આ બેનિફિટ આપણે ઉઠાવવાનો છે. અહીંયા સુધી આવ્યા છો, લેવલ 2 માં આ શીખો છો, તો આ ઇમ્પ્લિમેન્ટેશન જરૂર કરવાનું છે. રાઈટ, પ્લીઝ ડુ રિમેમ્બર. ઓકે, નેક્સ્ટ. વીતરાગ ભય ક્રોધ મન્મયા મામ ઉપાશ્રિત બહવો જ્ઞાન તપસા પૂતા મદ ભાવ માગતા. વીતરાગ ભય ક્રોધ એટલે આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થયેલા. મન્મયા મામ ઉપાશ્રિત, મારામાં પૂર્ણપણે તન્મય થઈને, અને બહવો જ્ઞાન તપસા, મારું શરણ લીધેલા, પૂતા મદ ભાવમાં આગતા, ભૂતકાળમાં મારા જ્ઞાનરૂપી તપથી પવિત્ર થયા છે. અને એ બધાએ મારા પ્રતિ દિવ્ય પ્રેમ કર્યો છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા આગળ કે લાઇક્સ એન્ડ ડિસલાઇક્સ આપણે જેને કહીએ, અથવા તો એટેચમેન્ટ ઘણું બધું હોય આપણું, અથવા તો એંગર હોય. તો એટેચમેન્ટ, ફિયર અને એંગર, આ ત્રણ વસ્તુ જે છે, રાગ, ભય અને ક્રોધ, એ બધામાં હોય છે. કોઈ વ્યક્તિ એનાથી મુક્ત નથી, કોઈ વ્યક્તિ, નોટ અ સિંગલ પર્સન. બરાબર. પણ જેમ જેમ ભગવાન એવું કહે છે કે આપણે ભગવાનમાં વધારે ને વધારે ભગવદ્ ગીતા વિશે સાંભળતા જઈએ, જેમ જેમ આપણે આપણું આધ્યાત્મિક ભાથું, સ્પિરિચ્યુઅલ બેંક બેલેન્સ વધારતા જઈએ, એમ એમ ભગવાન એવું કહે છે કે આપણે શુદ્ધ થઈએ છીએ. અને આ જ પ્રોસેસથી ભગવાન શું કામ આપણને કહે છે કે આ જ્ઞાન લેવાની આ જ પ્રોસેસથી, આ પ્રોસેસ વિશે ભગવાન આપણું શ્રદ્ધા ઉત્પન્ન કરવા માટે આ સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ જ પ્રોસેસ છે, આ જ પ્રક્રિયા છે, કોઈ ચિંતા ના કરશો. આપણે હોય ને કે કોઈ ક્લાસીસમાં છોકરાને મૂકીએ, નવો મૂકવા ગયા હોય તો શું કહે એના ક્લાસીસ વાળા, કોઈ ચિંતા ના કરશો. અને અમારે ત્યાંથી તો ગયા વર્ષનું, એના આગલા વર્ષનું, એના આગલા વર્ષનું, એના આગલા વર્ષનું રિઝલ્ટ જુઓ. નીટ પરીક્ષામાં અમારા દર વખતે 100 છોકરા જે છે એ આટલા પર્સન્ટેજ સાથે ઉત્તીર્ણ થાય છે. રાઈટ, એવું કહે છે. ભગવાન કહે છે કે મારા કેટલાય છોકરા આ પરીક્ષામાંથી પાસ કરી ગયા છે, માત્ર આ જ અપેક્ષિત, આ જ ગાઈડ વાંચવાથી. આપણને ભગવાન એવું કહી દે છે કે ધીસ ઇઝ ધ ઓનલી પ્રોસેસ. એના કરવાથી શુદ્ધિકરણ થઈ અને મને પામ્યા છે, મારા વિશેના જ્ઞાનને પામ્યા છે, મારો પ્રેમ પામ્યા છે. રાઈટ. એટલે વારે વારે કેમ ભગવદ્ ગીતાની ચર્ચા કરવાની? ઇનફેક્ટ પ્રભુપાદે તો એવું કીધું કે યસ, રીડિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, પણ ભક્તોની વચ્ચે રોજ જે ચર્ચા કરવી જોઈએ આપણે, ભગવદ્ ગીતા ભાગવતમની રોજ જે ચર્ચા કરવી જોઈએ બિટવીન ડિવોટીઝ. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નોટ કે જેને શ્રદ્ધા નથી એવા લોકો વચ્ચે નહીં, ડિવોટીઝ વચ્ચે. વેન વી ડુ ધેટ, ધેન એ ચમત્કારિક રીતે કામ કરે છે. ઇટ વર્ક્સ લાઈક અ મેજિક. શ્રી કૃષ્ણજી જે છે એ એવું કહે છે કે સામાન્ય કંઈ પણ ઈચ્છા સાથે પણ આપણે આ પ્રોસેસ કરીએ ને તો સામાન્ય ઈચ્છાઓ તો બધી પૂરી થઈ જાય, પણ જો આપણે માત્ર ને માત્ર ભગવાનનો પ્રેમ પામવા માટે કરીએ ને તો એનું તો જબરજસ્ત બેનિફિટ છે.
યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ મામ વર્તમાનુવર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશ. શું કહે છે? ભગવાનની જોડે જે લોકો જેવી પણ ઈચ્છાથી જાય છે એનું એ ઈચ્છા ભગવાન પૂર્ણ કરે છે. જેવી રીતે, કોઈ પણ રીતે, દાખલા તરીકે કોઈ યોગી છે તો એને અષ્ટસિદ્ધિ જોઈતી હોય તો ભગવાન એને એવી અષ્ટસિદ્ધિ આપી દે છે. રાઈટ? ઇટ ઇઝ વેરી નોર્મલ ફોર કૃષ્ણ. હે ને? કોઈ કરોડપતિ પાસે જઈને કોઈ એમ કે મારે થોડાક હજાર રૂપિયા જોઈએ છે, આસાનીથી આપી દે ને. અષ્ટસિદ્ધિ આસાનીથી આપી દે. કોઈ જ્ઞાની છે, એને જ્ઞાન જોઈતું હોય, હા ભાઈ લઈ જાતું. કોઈ બહુ લોભી છે, મારે ધન જોઈએ છે, અરે પ્લીઝ ટેક, નો પ્રોબ્લેમ. એટલે ભગવાન એવું કે છે કે પણ મારી પાસે આવે છે ને તો ધેટ ઇઝ ગુડ. એ કોઈ પણ રીતે મારી પાસે આવે તો અલ્ટિમેટલી મારી પાસે જ આવી રહ્યો છે. છોકરો છે એ પિતા પાસે જાય અને પિતાને કહે કે મારે નવી ગેમ લેવી છે, તો પિતા એવું નથી વિચારતા કે આ સ્વાર્થથી મારી પાસે આવ્યો છે, અચ્છા એને જોઈએ છે ને, ચાલો અપાવી દે. પિતા એવું વિચારે કે આ તો સ્વાર્થી છે? ના, એવું નહીં. પણ કોઈ બાળક એમ કે બહારથી એના પપ્પા આવ્યા હોય અને જુઓ આપણા બાજુમાં જે છોકરો હતો ને એનો બર્થડે હતો, તો એને મને ડેરી મિલ્ક ચોકલેટ આપી છે અને પપ્પા આ ચોકલેટ છે ને એ પહેલા તમે અડધી લો પછી હું લઉં. રાઈટ? તો પપ્પા કે હા, બહુ ખુશ થઈ જાય. ના, મારે નથી ખાવી બેટા, એને તું ખા. પણ જે અંદરથી આનંદ થાય બાપ કઈ પણ ના શકે. એને કે હા, મારો દીકરો મારું કેટલું ધ્યાન રાખે છે. એટલે કોઈ ચોકલેટ લેવા માટે આવે અથવા કોઈ ચોકલેટ આપવા માટે આવે, બંને ભગવાન કે છે અલ્ટિમેટલી મારા માર્ગને અનુસરે છે. બહુ સરસ. અહીંયા આગળ બીજી ઘણી બધી ઘટનાઓ છે. જુઓ, યશોદા મૈયા જે છે એમને માનો હેત આપવો હતો ભગવાનને કે ભાઈ એકચ્યુઅલી મા બાપ બનવું ને બહુ કઠણ છે. બધા જે છે એ ભગવાનને બાપ બનાવવા તૈયાર હોય કે બાપ બનાવે તો દીકરા તરીકે હક હોય કે માગી શકીએ. પણ અમુક ભક્તો એવા હોય છે કે જેમને આપવું જ હોય છે ભગવાન માટે, એમના માટે ચિંતિત થવું હોય, એમના માટે કંઈક કરવું હોય, તો એ યશોદા મૈયા. રાઈટ? અને બીજા બધા ભક્તો અલગ અલગ રીતે ભગવાન ભજે તો દરેક ભાવમાં શાંત દાસ્ય વાત્સલ્ય સાખ્ય માધુર્ય એ ભાવમાં ભજી શકાય. કાંક્ષતા કર્મણામ સિદ્ધિમ યજંત ઇહ દેવતા ક્ષિપ્રમ હિ માનુષે લોકે સિદ્ધિર્ભવતિ કર્મજા. મનુષ્યો સકામ કર્મોમાં હોય તો તેઓ દેવતાઓને પૂજે છે. મોટે ભાગે દેવી દેવતાના પૂજકો, બાબાના પૂજકો મોટે ભાગે. એકચ્યુઅલી ભગવદ્ ગીતામાં તમે 18 દિવસ પૂરા કરીને અહીંયા સુધી આવ્યા હો ને એટલે સ્વાભાવિક રીતે તમારામાં એ જ્ઞાન તો ભગવાને મૂક્યું જ હોય કે ભગવાન પાસે ભૌતિક રીતે જે કંઈ પણ માગીએ છે એ ડીલ કેવી છે, એ સોદો ખોટનો સોદો છે. રાઈટ? આપણે ભગવાન દિવ્ય છે તો એમની પાસે કંઈક દિવ્ય માગવું જોઈએ ને, સસ્તાનો સોદો શું કામ કરીએ? રાઈટ? પણ એનીવે ભગવાન કહે છે કે ઘણા બધા લોકો, મોટા ભાગના લોકો જે છે એ પોતાના બિઝનેસમાં સક્સેસ માંગતા હોય, કાં કોઈ જે છે એને ખ્યાતિ જોઈતી હોય, મીન્સ કે ફેમ, કોઈને પુત્ર જોઈતા હોય, કોઈને સ્વાસ્થ્ય જોઈતું હોય, તો આવી રીતે આવે છે. અને પછી ભગવાને મિનિસ્ટરો રાખેલા છે. રાઈટ? એટલે દેવી દેવતાઓ શું છે? એમના ઓથોરાઇઝડ એજન્ટ છે. અને ઓથોરાઇઝડ એજન્ટ છે એમની પાસે જાય અને એમને એના ફળ ફટાફટ આપી દે. કારણ કે ભગવાને એમને કીધું છે કે રસીદ જોવાની, પાવતી જોવાની ને એ પ્રમાણે જે જોઈએ આપી દેવાનું. રાઈટ? તો દેવતાઓ અને શ્રી કૃષ્ણ વચ્ચે શું તફાવત છે? મે બી વિલ ટેક હિયર ક્વિક રિસ્પોન્સીસ. બધાએ એક એક જ બોલવાનો છે. દેવતાઓ અને શ્રી કૃષ્ણજી વચ્ચે શું તફાવત છે? વન બાય વન મે બી આપણે 5 આન્સર લઈશું. ચાલો, એનીબડી કેન એટેમ્પ્ટ? શોભાજી બોલો, દેવતાઓ અને શ્રી કૃષ્ણજી વચ્ચે શું તફાવત છે? દેવતાઓ વહીવટી અધિકારીઓ છે અને શ્રી કૃષ્ણ છે એ પ્રધાનમંત્રી છે. હા, હરી બોલ. સરસ. રશ્મિજી, શું તફાવત છે દેવતાઓ? દેવતાઓ છે એ પોતાના ભક્તને અમુક લિમિટ સુધી જ આપી શકે છે, જ્યારે કૃષ્ણ છે એ પોતાને સનાતન ધામમાં લઈ જઈ શકે છે. હરી બોલ. વન્ડરફુલ. ટેમ્પરરી બેનિફિટ વર્સિસ પરમેનન્ટ બેનિફિટ. વાહ ભાઈ વાહ, બહુ સરસ. જિગ્નેશ દરબારજી. યસ. દેવતાઓનું રહેવાનું મોસ્ટ ઓફ વૈકુંઠ હોય છે, જ્યારે ભગવાનનું રહેવાનું ગોલોકધામ હોય. થોડીક મિસ્ટેક થાય છે. દેવતાઓનું રહેવાનું ક્યાં હોય છે? દેવતાઓ સ્વર્ગમાં રહેતા હોય છે મોટે ભાગે. રાઈટ? દેવલોક હોય છે એમના.
સ્વર્ગલોકમાં રહેતા હોય. વૈકુંઠમાં વિષ્ણુજી રહે છે, રાઈટ. દેવતાઓ એ ભૌતિક વૈકુંઠ જે છે ભૌતિક જગતની બહાર છે, આધ્યાત્મિક જગત છે. વૈકુંઠ આધ્યાત્મિક જગતમાં છે, જ્યારે દેવતાઓ જ્યાં રહે છે ભૌતિક જગતના અલગ અલગ લોકો છે, ભૂલોકની ઉપરનું, રાઈટ. ઓકે, ચાલો ઉર્વશીજી, દેવતાઓ અને શ્રી કૃષ્ણજીમાં શું ફરક છે? યસ, હરે કૃષ્ણ. દેવતાઓમાં તમો, રજો અને સતો ગુણ હજુ બી પાઠ ભજવે છે, જ્યારે ભગવાન તો એનાથી પર છે. વન્ડરફુલ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એ ગુણોની પરે નથી. પ્રકૃતિના 3 ગુણો હજી પણ એમને દોરવી રહ્યા હોય છે, રાઈટ. ત્યારે ભગવાન તો હંમેશા ગુણોને દોરવે છે પોતે. વન્ડરફુલ, વેરી નાઇસ. હા, 4 થયા છે. હજી એક આપણે એડ કરી શકીએ છીએ. હા, દેવતાઓ અને શ્રી કૃષ્ણજીમાં શું ફેર છે? કેમ બીજા બધા કીપ મમ થઈ ગયા છે? કેમ ચારુલતાજી આટલું બધું બોલતા હોય પણ અત્યારે બોલતા નથી? કેમ લલિત કુમાર પ્રભુ નથી બોલતા? વાય? ચાલો બોલો, લલિત કુમાર વેદ પ્રભુ, દેવતાઓમાં શું ડિફરન્સ છે, કૃષ્ણજીમાં શું? દેવલોકનો નાશ થઈ શકે પ્રભુજી. હા, ભૌતિકમાં આવે ને આ પરમેશ્વરના લોકનો નાશ ન થાય. વન્ડરફુલ, વન્ડરફુલ. દેવતાઓનું જીવન પૂરું થાય એટલે દેવતાઓ પણ જે કહે છે કે મૃત્યુ પામે છે, રાઈટ. ગમે તેવા બ્રહ્માજી જે બધા દેવતાઓના જે કહેવાય કે બોસ, એટલે મતલબ કે બધા દેવતાઓને ઉત્પન્ન કરનારા, એ પોતે પણ એમનું પણ આયુષ્ય પૂરું થાય તો દેવતાઓનું પણ આયુષ્ય પૂરું થાય છે, રાઈટ. એ વસ્તુ કૃષ્ણજીના કેસમાં ક્યારે બનતી નથી. વન્ડરફુલ. આશિતાજી, દેવતાઓ અને કૃષ્ણજીમાં શું ફેર છે? હવે મને આમ સાંભળવાની બહુ ઈચ્છા, ભક્તોના મોઢેથી સાંભળીએ ને 5નો ક્રાઇટેરિયા થોડો બાજુમાં મૂકીને બીજા 2-3 સાંભળી લઈએ. યસ, બોલો પ્રભુજી. જવાબની સાથે સવાલ પણ છે. એટલે એવું સાંભળ્યું છે કે દેવતાઓ આપણે પૂજા કરીએ તો આપણે જે માંગીએ તે પ્રશ્ન થઈને આપી દે, પણ કૃષ્ણ ભગવાનની જો પૂજા કરવામાં આવે તો ક્યારેક આપણને લેસન પણ ટીચ કરે અને આગળ, જેમ કે કદાચ લેવલ 1માં સુદામાનું એક્ઝામ્પલ કે કસ્તાકમાં એવું સાંભળવામાં આવ્યું હતું. એટલે આપણને કરેક્ટ કરીને આગળ વધારવાના એ વધારે છે. બહુ સરસ. આપણા ભલામાં હોય એ ભગવાન આપે છે, રાઈટ. એ નક્કી કરે છે કે મારા દીકરાને શું સારું છે. દાખલા તરીકે માતા પિતા જે છે એ જોવે કે છોકરાને આઈસ્ક્રીમ ખાવાથી ઉધરસ થઈ જશે તો છોકરો રોવે પણ એને કહે કે ના બેટા તને તકલીફ પડશે, નહીં આપે, બરાબર ને. એટલે હી ઇઝ લાઈક ધેટ. વન્ડરફુલ, વન્ડરફુલ. નમ્રતાજી, પ્રભુજી, દેવતાઓ ને ભજનારા જે મનુષ્યો છે એ લોકોને ફરી ફરીને જન્મ લેવો પડે છે, જ્યારે ડાયરેક્ટ કૃષ્ણના સંપર્કમાં આવે છે એને સીધું ભગવાન લિફ્ટ આપી દે છે ગોલક વૃંદાવન ધામમાં. હરી બોલ, સરસ. તો દેવતાઓ પોતે પુનર્જન્મ લે છે અને આપણને પણ પુનર્જન્મ લેવો પડે છે. બહુ સરસ, બહુ સરસ. ઓકે, આપણે સ્લાઇડ ઉપર જઈને એમાં જોઈ લઈશું કે શું શું કીધું છે. દેવતાઓ જે છે એ ભગવાનના ઓબિડિયન્ટ સર્વન્ટ છે. ઓબિડિયન્ટ એટલે હંમેશા યસ સર, આમ કરી નાખો, યસ સર, તેમ કરી નાખો, યસ સર, રાઈટ. ઓબિડિયન્ટ છે, એકદમ ઓબિડિયન્ટ. એકચ્યુઅલી આપણે બધા એટલે ચિઠ્ઠીનો ચાકર કહેવાય પ્રભુજી, ચિઠ્ઠીના ચાકર. they do whatever Krishna wishes, right. તો એ આજ્ઞાકારી સેવકો છે. જ્યારે ભગવાન જે છે કેવા છે? પૂર્ણ પુરુષોત્તમ. પોતે નક્કી કરે કે શું કરવું છે, કેમ કરવું છે. દેવતાઓને ઉત્પન્ન કરવામાં આવ્યા છે, રાઈટ. જ્યારે શ્રી કૃષ્ણજી જે છે એ પોતે જ્યારે કહેવાય કે અનાદિ છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિત આનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ સર્વ કારણ કારણમ. પછી એમને પાવર્સ આપેલા છે દેવતાઓને. દાખલા તરીકે સૂર્યજી, તો એમને સ્વાસ્થ્યનો પાવર આપેલો છે, રાઈટ. સૂર્યનું ભજન કરે તો એમનું સ્વાસ્થ્ય સારું રહે. સરસ્વતીજી, એમને શું પાવર આપેલો છે? જ્ઞાનનો પાવર આપેલો છે કે કોઈને એમનું ભજન કરે તો એને જ્ઞાન મળી શકે. પછી મે બી લક્ષ્મીજી, તો લક્ષ્મીજીનું યજન કરે તો એમને ભૌતિક લક્ષ્મીજી, તો એમને ધન આપી શકે છે, રાઈટ. એવી રીતે ઘણા બધા દેવી દેવતાઓને અલગ અલગ પાવર્સ આપેલા છે. તો એમનો સ્પેસિફિક એરિયા છે. ફાઇનાન્સ મિનિસ્ટર હોય ફાઇનાન્સ રિલેટેડ કામ કરી શકે, રાઈટ. કોમર્સ મિનિસ્ટર એ કોમર્સ રિલેટેડ કામ કરી શકે. પણ ભગવાન જે છે એ નક્કી કરે છે કોને કયો પાવર આપવો.
ઇવન આપણે જોયું હતું ઇન્દ્રજી જે છે, ઇન્દ્ર બધા દેવોના રાજા, એ બી એક પોઝિશન છે. બ્રહ્મા પણ એક પોઝિશન છે. ભગવાન નક્કી કરે છે કોણ નેક્સ્ટ બ્રહ્મા બનશે, કોણ નેક્સ્ટ ઇન્દ્ર બનશે, કોણ નેક્સ્ટ મનુ બનશે, કોણ નેક્સ્ટ પ્રજાપતિ બનશે. ધીસ કૃષ્ણા ડિસાઇડ્સ, રાઈટ? એટલે આ બધી પોઝિશન્સ છે અને પોઝિશન પર બેસાડવા વાળા કોણ છે? શ્રી કૃષ્ણજી છે. પછી જે ઓર્ડર કેરિયર હોય એમને, જેનો ઓર્ડર આપવા વાળા હોય એમની ઈચ્છાને આધીન રહેવું પડે, રાઈટ? દાખલા તરીકે અર્જુન વાળો કેસ છે. જયારે જયદ્રથને હણવાનો હતો, બરાબર, અભિમન્યુને જયારે મારી નાખ્યો, અર્જુન જે છે એ અભિમન્યુને જયારે અગ્નિદાહ આપે છે ત્યારે પ્રતિજ્ઞા લે છે કે કાલે સૂર્યાસ્ત સુધીમાં હું અભિમન્યુનો વધ કરવા વાળાનું શિરચ્છેદ કરી દઈશ. જો હું ન કરી શક્યો તો હું અગ્નિમાં બેસી જઈશ. અને ભગવાન કહે છે કે હે ભગવાન, તું નિયમ શું કરવા લે છે? આ શું કહેવાય, પ્રણ શું કામ લે છે? તારે વધ કરવાનો તો કરવો જ તો ને. પણ પછી જયારે સૂર્યાસ્ત થવા આવે છે ત્યારે ભગવાન આખું સિચ્યુએશન એવી ક્રિએટ કરે છે, સૂર્યાસ્તને પણ રોકી દે છે, રાઈટ? એવું કહી શકાય. જયદ્રથ પેલો ખુશીનો માર્યો બહાર જઈને આમ નાચવા મળે છે અને પછી ભગવાન આમ કરીને વાદળું હટાવે છે અથવા તો આમ સૂર્યને પ્રગટ કરે છે અને પછી અર્જુનને કહે છે નાઉ હિટ, રાઈટ? એટલે ભગવાન જે છે એ કોઈની ઈચ્છાને આધીન નથી, રાઈટ? એ સૂર્યજીને ઓર્ડર કરે તો સૂર્યજી ગમે ત્યારે પ્રગટી શકે છે, રાઈટ? એની ટાઈમ સૂર્ય કેન કમ. એવું આ ભગવાનના જન્મ વખતે પણ કહે છે ને કે આમ તો જન્માષ્ટમી હતી, બરાબર? અષ્ટમી એટલે ચંદ્રમા જે છે એ લગભગ અડધા હોય, એમનો જે પ્રકાશ હોય અથવા તો એ જે દેખાતો પ્રકાશ વાળો એરિયા અડધો હોય. પણ ભગવાન જયારે પ્રગટ્યા ત્યારે એ જન્માષ્ટમી હતી, એ દિવસે ચંદ્ર પૂર્ણ કરાય ખીલ્યો છે, રાઈટ? પ્રભુપાદનું જેમને પણ ભાગવતમના ચેપ્ટર્સ જે છે કૃષ્ણ એડવન્ટ ઓફ કૃષ્ણ, કૃષ્ણજીનો જન્મ વાંચ્યા હોય અથવા કૃષ્ણા બુકમાંથી એ વાંચ્યું હોય તેમાં બહુ ક્લિયરલી લખે છે અષ્ટમીના દિવસે પણ ચંદ્ર પૂર્ણ કળાએ ખીલે છે, કારણ કે ભગવાન આવે છે. અને બીજું, ચંદ્રને ખૂબ આનંદ છે કે મારા વંશમાં ભગવાન આવે છે, ચંદ્ર વંશમાં, રાઈટ? એટલે ભગવાન જે છે એ ધારે કરી શકે છે. વી શુડ નોટ થિંક કે મારું આ કામ મને આમ ના થાય, તેમ ના થાય, અરે આવું હોય તો, અરે કૃષ્ણ જે ઈચ્છે તો બધું જ થશે, રાઈટ? ઇફ યુ વિશિસ, દિવસની રાત ને રાતનો દિવસ થઈ શકે છે. એનીથિંગ એન્ડ એવરીથિંગ ઇઝ પોસિબલ, રાઈટ? તો એ એમની ઈચ્છાને આધીન છે દેવો. પણ ભગવાન જે છે પોતાના, જેને કહેવાય કે સાર્વભૌમ છે. જે દેવતાનું શરીર છે ને એમાં જન્મ ને મૃત્યુ છે, રાઈટ? દેવતાઓનું પણ મૃત્યુ થાય છે, રાઈટ? પણ ભગવાન જે છે એમાં જન્મ મૃત્યુ નથી. અને દેવતાઓ 3 ગુણોના પ્રભાવ હેઠળ આવે છે અને શ્રી કૃષ્ણજી તો ગુણાતીત છે. સો ઇટ્સ અમેઝિંગ. આઈ થિંક વી શુડ એન્ડ હિયર અને વી શુડ ટેક, કારણ કે યુ નો ભગવદ ગીતા તો જેટલી પણ ચર્ચા કરીએ આપણને ઓછી પડે, પણ આઈ કુડ નોટ ફિનિશ. ઇટ વોઝ, આઈ મીન, ઓલમોસ્ટ આપણે નોટ ઇવન એટ હાફ, ઓલમોસ્ટ એટ હાફ એવું કહી શકાય. એનીવે, મે બી 14 સુધી લઈ શકીએ છીએ. ઓકે, ફાઇન, ચાલો, લેટ અસ ડુ લાઈક ધેટ. લેટ અસ ફિનિશ ટિલ 14. પ્રભુજી, એટલે આપણે કંઈ પણ બોલીએ ને, સ્તોત્ર બોલીએ, કઈ પૂજા યજ્ઞ કરીએ, વેદોને યજ્ઞ કરીએ, પછી આપણે શું બોલીએ? શ્રી કૃષ્ણ અર્પણ વસ્તુ. અર્પણ તો કૃષ્ણને જ કરવાનું, કારણ કે ફાઇનલ છે ને. યસ, યસ, અલ્ટિમેટ ઇઝ કૃષ્ણ. ચાતુર્વર્ણમ મયા સૃષ્ટામ ગુણકર્મ વિભાગશમ તસ્યા કર્તારમ અપી મામ વિદ્ધિ અકર્તારમ અવ્યયમ. 4 વર્ણો અને 4 આશ્રમો મેં બનાવ્યા છે, ભગવાન એવું કહે છે, અને છતાંય હું એમનો અવ્યય કરતા છું. આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કોઈ એમ કે ભાઈ જન્મ જે છે એને આ બધું કેમ અલગ કર્યું છે? ભગવાને જયારે બનાવી ને ત્યારે સિસ્ટમ આખી સાયન્ટિફિક હતી. પછી ધીરે ધીરે મનુષ્યોએ એને અપભ્રંશ કરી નાખી, પછી ખાલી જન્મ ઉપર લઈ આવ્યા. ભગવાન અહીંયા બહુ ક્લિયરલી કહે છે ગુણ કર્મ વિભાગ હશે. ભગવાને જન્મ વિભાગ હશે એ નથી કીધું, રાઈટ? તો આ 4 જે છે એમાં શું ફેર? તો બ્રાહ્મણો જે છે સત્વ ગુણમાં રહેતા હતા. જે લોકો ઇવન આજે પણ જો તમે તમારો જીવન જે છે સાત્વિક રીતે પસાર કરો ને, તો તમે જન્મ ભલે ગમે તે કોટીમાં હોય, તમે બ્રાહ્મણ તરીકે જીવી રહ્યા છો, રાઈટ? પછી જે લોકો ખૂબ રજોગુણી હોય, મોટે ભાગે રજોગુણ, તો એક ક્ષત્રિય કહેવાય, રાઈટ? મેનેજમેન્ટ, એડમિનિસ્ટ્રેશન એ બધું રજોગુણમાં આવે, ક્ષત્રિયમાં આવે. પછી જે લોકો વ્યાપારમાં મોટે ભાગે સંકળાયેલા હોય છે, એ રજોગુણ અને તમોગુણ બંને મિક્સ હોય છે, એને વૈશ્ય કહેવાય છે. અને શુદ્ર, કે જેમાં મોટે ભાગે તમોગુણ હોય છે, તો એને શુદ્ર કહેવાય. કલૌ શુદ્ર સંભવા ભાગવતમમાં આવે છે. તો બધા જ કલિયુગમાં મોટા ભાગના લોકો જે છે એ તમોગુણના પ્રભાવ હેઠળ હોય છે, એટલે એમને શુદ્ર કહેવામાં આવે છે. તો જે કોઈ પણ સત્વગુણી છે
એમને 4 આશ્રમોનું પાલન કરવું પડે છે. બ્રહ્મચર્ય એટલે પહેલા 25 વર્ષ જ્ઞાનનું ગ્રહણ કરવાનું, પછી 25 વર્ષ સંસાર વસાવવાનું, પછી 25 વર્ષ કે જીવનની અંતિમ ધ્યેયની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરવાનો, અને 75 થી 100 વર્ષ જો જીવે તો સંન્યાસ લઈ લેવાનો. ક્ષત્રિય હોય તો એને સંન્યાસ નથી લેવાનો હોતો, એને માત્ર બ્રહ્મચર્ય, ગૃહસ્થ અને વાનપ્રસ્થ 3 જ આશ્રમ એને કરવાના હોય છે. વૈશ્ય જે હોય તો એને તો માત્ર બ્રહ્મચારી અને ગૃહસ્થ. અને આપણે બધા કઈ કેટેગરીમાં આવીએ છીએ ઓલમોસ્ટ, કારણ કે ઇવન હવે તો પહેલા જેવું નથી કે આપણે બાળકને ગુરુને ત્યાં મોકલીએ, રાઈટ? એટલે ઘરે જ રહેતો હોય, મોટો થઈને કમાય ને પછી લગ્ન કરે તો પણ ઘરે જ હોય. એટલે મોટે ભાગે આપણે તમોગુણમાં અને ગૃહસ્થમાં આવીએ છીએ. પણ જો ભગવદ્ ગીતાનું જ્ઞાન લેતા રહીએ, આપણે હરે કૃષ્ણનો જપ કરીએ, તો આપણું ડાયરેક્ટ ટ્રાન્ઝિશન થાય છે, રાઈટ? ફ્રોમ હિયર ટુ હિયર. ઇટ ઇઝ નોટ આ બધું ફરીને જવાની જરૂર નથી, રાઈટ? પ્રભુપાદ કહે છે કળિયુગમાં ઘર છોડવાની પણ જરૂર નથી. તમારા ઘરમાં રહીને, દાખલા તરીકે સવારના વહેલા ઉઠો, મંગલા આરતી કરો, 2 કલાક જપ કરો, તમે ભગવાનના ભાગવતમની ચર્ચા સાંભળો, અને તમારું થોડું કામ કરો, ને પછી પાછા ઘરે આવો, તમે ભગવાનને ભોગ લગાવો, ભગવદ્ ગીતાનું ચર્ચા કરો. ઇટ્સ ઓલ પ્યોરિફાઈંગ, રાઈટ? નામામ કર્માણિ લિંપાંતિ નમે કર્માણિ લિંપંતિ નમે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ યો અભિજાનાતિ કર્મભીર્ષો નાશ બધ્યતે. બહુ મોટો પોઈન્ટ છે. ભગવાનના કર્મો જે છે ને એ જાણીએ ને આપણે, તો આપણા કર્મોનો પ્રભાવ ઓછો થઈ જાય. આપણા જે પોટલા છે ને કર્મોના, બધા સાફ થઈ જાય. કેમ? તો આપણને ખબર પડે કે ભગવાન જે છે આ બધું કરે છે, છતાં એનાથી લીપાતા નથી. એને આખા સૃષ્ટિના રાજાઓ છતાં સુદામા આવે છે, એમના ચરણ ધોવે છે, અને સાક્ષાત મહાલક્ષ્મી જેવી એવી રૂકમણીજીને કીધું છે કે તમે પંખો નાખો, ચામર ઢોળો મારા મિત્રને. એટલા ગરીબ બ્રાહ્મણ એવા મિત્રને, ભક્તને મહાલક્ષ્મીજી સાક્ષાત ચામર ઢોળે છે. આ લીલા આપણે જોઈએ, આ ફોટો જોઈએ છે, પ્રભુપાદે એમના શિષ્યો પાસે બનાવડાયો છે. ભગવાનની કરુણા એટલે એમના પ્રત્યે આપણે ગદગદ થઈ જઈએ, રાઈટ? અને આ માત્ર જાણીએ અને જોઈએ, એને ચર્ચા કરીએ, એને સમજીએ, એનાથી આપણા કેટલા જન્મના કર્મો કપાતા હોય આપણને ખબર નથી. એકચ્યુઅલી પ્રભુપાદ એવું કહે છે, જેમ હરે કૃષ્ણના મંત્રનો જપ કરો, ગીતા કરો, તમને એમ લાગે કે તો કર્મો કપાયા કેમ ખબર નથી પડતી. એકચ્યુઅલી પ્રભુપાદ એવું કહે છે, કર્મો તો તમારા ક્યારના શૂન્ય થઈ જાય છે, તમે માત્ર હવે પ્યુરિફિકેશન ચાલે છે, રાઈટ? એટલે વી આર ગોઈંગ ટુવર્ડ્સ અનર્થ નિવૃત્તિ. અદો સાધુ શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા, અનર્થ નિવૃત્તિ. અનર્થ નિવૃત્તિનું સ્ટેપ છે, થોડું લાંબુ ચાલે છે, અધરવાઇઝ વી આર ડન. અહીંયા આગળ જુઓ, ભીષ્મ પિતામહને ખુશ કરવા માટે થઈને કૃષ્ણજી પોતે પેલું રથનું પૈડું લઈને ધસી પડે છે, અને આમ જોવા જાવ તો અર્જુનને બચાવવા માટે 9 લાખ ગાયોને ચરાવવા માટે નીકળ્યા છે. આખા જગતના સ્વામી ગાયો ચરાવે છે. કેન યુ ઇમેજિન? શું લીલા છે ગોપબાળો સાથે. અર્જુનના સારથી બન્યા છે. ઇટ્સ અમેઝિંગ. અને આ બધું જાણવાથી, ચર્ચા કરવાથી, વાંચવાથી શું થશે? આપણા કર્મ ફળો જે છે એનાથી આપણો બંધાશું નહીં. ધીસ ઇઝ વેરી મચ અમેઝિંગ. અને આપણે આ રીતે એમના કર્મોને જાણવા જોઈએ. આઈ થિંક અહીંયા આગળ મારે ઘણું આઈ કેન સે, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે લીલાઓ બહુ મહત્વની છે, અને આપણે જે લીલા માટે તૈયારી કરવાની છે એ જે પ્રભુપાદે ડાયરેક્શન આપેલું છે દામોદર લીલાની, રાઈટ? સો વી શુડ સ્ટાર્ટ. કાર્તિક મહિનો અને દામોદર મહિનો પણ કહે છે એ આવતા પહેલા દામોદરજીનો ફોટો મંગાવી લેવાનો ના હોય તો, રાઈટ? અને પ્રિપેર ફોર ડેલી દામોદર અષ્ટકમ. ઓકે, આઈ થિંક વીલ એન્ડ હિયર. અને આઈ એમ સોરી વી હેવ નોટ ફિનિશ, પણ આઈ થિંક what we will do કે maybe next time we'll finish in one session. હું એક એક્સ્ટ્રા સેશન લેવાનો પ્રયત્ન કરીશ કે જેથી કરીને આપણે આ કવર અપ કરી શકીએ. બટ બીકોઝ ચર્ચા અમુક આપણી લાંબી ચાલે છે એના કારણે આ થોડું ખેંચાયું છે. આઈ એમ સોરી ફોર દેટ, બટ વીલ ડેફિનેટલી કવર એન્ડ કમ્પ્લીટ. દેટ ઇઝ માય પ્રોમિસ. મેબી નેક્સ્ટ વીક, એકચ્યુઅલી કાલથી એક બીજો ક્લાસ લેવાનો છે, ISKCON ડિસાઇપલ કોર્સનો લેવાનો છે, એટલે 1 વીક સુધી એ ચાલશે. અને એ પછી એટલે મોસ્ટલી નેક્સ્ટ ટ્યુઝડે onwards we'll take on a cover. So please bear with me till then. અને આપણે બધા સાથે બહુ સરસ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ. અને મારી વિનંતી છે બધાને, હરિદાસ ઠાકુરની સમાધિનો દિવસ 9 સપ્ટેમ્બર અને રાધાજીનો આવિર્ભાવ દિવસ રાધાષ્ટમી રવિવારે. સો બંને દિવસ માઇન્ડમાં ફિટ કરી લેજો. અત્યારથી જ વારંવાર
મનન કરીને કે આ દિવસે મારે આ સેવા કરવી છે, આ સાંભળવું છે, આ કરવું છે. બીજા કુટુંબીજનોને પણ સાંકળવાનો પ્રયત્ન કરજો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. બધાને વિનંતી છે, વિડીયો શક્ય હોય તો ઓન કરીને 2 હાથ ઊંચા કરીને હૃદયપૂર્વક શ્રી કૃષ્ણજીના મહામંત્ર હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓહો, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હર્ષા વૈદ્યાજી, લલિત કુમારજી, જયેન્દ્રજી, ચારુલતાજી અને ઉર્વશીજી ને એમની સાથે કોણ છે? હરે કૃષ્ણ.